संवादमिममद्भुतं केशवार्जुनयोः पुण्यं ऋषयामि च मुहुर्मुहुर्। अनुवाद: हे राजा, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા આ અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું, ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. હરે કૃષ્ણ. તચ્ચ સંસ્મૃત્ય રૂપમત્યદ્ભુતમ હરે વિસ્મયો મે મહાન રાજન હૃષ્યામિ ચ પુનઃ પુનઃ. અનુવાદ: હે રાજા, જ્યારે હું ભગવાન કૃષ્ણના અદ્ભુત રૂપનું સ્મરણ કરું છું, ત્યારે હું વધારે ને વધારે આશ્ચર્યચકિત થઈ જાઉં છું તથા વારંવાર હર્ષ વિભોર થઈ જાઉં છું. હરે કૃષ્ણ. યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રીર્વિજયો ભૂર્તે ધ્રુવાનીતિ મતિર્મમઃ. અનુવાદ: જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે, એવો મારો મત છે. હરે કૃષ્ણ. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે મોક્ષ સંન્યાસ યોગો નામ અષ્ટાદશોऽધ્યાયઃ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હરે કૃષ્ણ એવરીવન. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી. ભૂલ ચૂક માફ કરજો. આઈ એમ સો હરે સોરી. કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. મારી થેન્ક પણ યુ ભૂલ થઈ જિજ્ઞાશ્રી સંવાદ માતાજી. સાંભળવામાં. થેન્ક યુ કૃષ્ણકુમાર પ્રભુજી શ્લોકા પઠન અને અનુવાદની સેવા લેવા માટે. આપ સૌનું ખૂબ માતાજી, ખૂબ અમારી હૃદય. ભૂલ થઈ હોય તો માફ કરજો હો. ગુજરાતી સોરી. બોલવામાં અરે પ્રભુજી બહુ જ સરસ લીધું. આ સેવા લેવી એ જ બહુ મોટી વાત છે અને અમને લોકોને બહુ પ્રોબ્લેમ થતા હોય તો આ તો તમે લોકોએ તો બહુ જ સારી રીતે લીધું. હરી બોલ. બિફોર તમે ક્લાસ બિગિન કરો એ પહેલા કિંજલ માતાજી, તમને, સુરક્ષા માતાજી તથા સર્વ ડિવોટીઝ જે અહીંયા પ્રેઝન્ટ છે બધાને મારા જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ. થેન્ક યુ મને આ ગુજરાતી ક્લાસમાં રિસાઇટેશનના ચાન્સ આપવા માટે, આ સેવા માટે. પ્લીઝ સુરક્ષા માતાજી મને જોડી રાખજો આ ક્લાસમાં. કઈ ને કઈ સેવા આપતા રહેજો. હું ગમે તે કરવા તૈયાર છું. આવડતું નથી ઇંગ્લિશ ગુજરાતી, પ્રોનાઉન્સિએશનમાં ભૂલ થાય છે, પણ મને સેવા આપવી છે, તો પ્લીઝ મને આ ચાન્સ આપજો. હરે હરી કૃષ્ણ. બોલ. હરે કૃષ્ણ માતાજી. હરી બોલ. કૃષ્ણ હરી ખાલી બોલ. ભાવ જુએ છે માતાજી. તમારો ભાવ ખૂબ સારો છે. હા ને, એટલે થેન્ક યુ. તમે ચિંતા ના કરશો માતાજી, મળશે સેવાઓ. કૃષ્ણ પોતે જ વ્યવસ્થા કરી દેશે. હરી બોલ. હરી તો બોલ. આપ થેન્ક યુ. સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ તરફથી. આજે આપણે જોડાઈ ગયા છે અધ્યાય 18, છેલ્લો દિવસ. જ્ઞાન યજ્ઞમાં આપણે 18 દિવસ પહેલા જોડાયા હતા. આજે છેલ્લો દિવસ છે અને એમાં આજે આપણે આગળ વધીશું. તો જે લોકો આજે જોડાઈ ગયા છે, મને સ્ક્રીન ઉપર જોવાઈ રહ્યા છે, કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુજી, પરેશ શાહ પ્રભુજી, હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી, માતાજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, સાદર પ્રણામ. કૃષ્ણકુમાર પ્રભુજીના ઘરેથી ઓલ ફેમિલી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રવિ દોશી પ્રભુજી, હરે કૃષ્ણ. આરતી બોલ માતાજી, હરે કૃષ્ણ. હિના મેવાડા માતાજી, હિના મેવાડા માતાજી, હરે કૃષ્ણ. સ્વભક્તિ શ્રીયા દેવી માતાજી, હરે કૃષ્ણ માતાજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી, સાદર દંડવત પ્રણામ. પ્રણામ. દંડવત પ્રણામ. એમને હરે પણ કૃષ્ણ અત્યારે માતાજી. આપણે શ્લોકા પઠન માટેની, મેનેજમેન્ટ માટેનું ખૂબ ખૂબ એમને સેવા સારી રીતે નિભાવી. ગૌરવ પ્રભુજી વેલકમ. હરે કૃષ્ણ. પછી આપણે અત્યાર હરે સુધી કૃષ્ણ. જો હરે કૃષ્ણ પ્રભુજી, અત્યાર સુધીમાં આપણે 18 દિવસ જે કાંઈ પણ કર્યું ને, એકચ્યુઅલી આખું છે ને ટીમ વર્ક છે. જિજ્ઞાશ્રી માતાજી, હરે કૃષ્ણ. તમારું નામ લેવાનું રહી ગયું હતું. હરે કૃષ્ણ. તો આ ટીમ વર્ક જે છે આપણું, તો એ ખાલી એકલાથી નથી થતું, બરાબર. સૌથી પહેલા તો આપ સૌનો ધન્યવાદ કે તમે લોકો આવ્યા તો આપણો ક્લાસ ચાલ્યો, હે ને. અને એના પછી અત્યારે આપણે આ જોઈએ છે. હરે કૃષ્ણ પ્રભુજી. કેટલી વખત બોલે માતાજી, તમે ધ્યાન દઈને સાંભળતા નથી. પ્રભુજી, હું મારા આ ધૂનમાં હોઉં છું ને, તો એમનો અવાજ મને બહુ દૂરથી આવે છે, એટલે ઓછો આવે એટલે મને નહીં સંભળાતું. એ તો કેમ મને સાંભળતા નથી માતાજી, જવાબ દેતા નથી. હું જઉં પાછું શું નામ બેસી છે પ્રભુજીનું? શું નામ છે? હર્ષિલ ગુપ્તા.
હર્ષિલ ગુપ્તા પ્રભુજી, હરે કૃષ્ણ, સાદર હા, બોલો પ્રણામ પાછા બોલો. પ્રભુજી. ઓકે, થેન્ક યુ માતાજી, થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી, હરિ બોલ. તો આરતી ભોઈ માતાજી આપણા કો-હોસ્ટ અને એડમિન તરીકે આપણને ખૂબ ખૂબ સારી સેવાઓ આપી. જેટલા પણ આપણા ગ્રુપમાં મેસેજીસ આવતા હતા, લિંક આવતી હતી, એ બધી જ રીતે જેટલા પણ ક્વેશ્ચન હતા નવા પાર્ટિસિપન્ટના, એના પણ સોલ્યુશન માટે આરતી માતાજીએ ખૂબ સારી સેવા આપી છે. માતાજી તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. સ્વભક્તિ શ્રીયા દેવી માતાજી એમને શ્લોકા પઠન માટે સેવા આપી છે, એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને સુરક્ષા પટેલ માતાજી એમને પણ આપણને શ્લોકા પઠન માટેનું મેનેજમેન્ટમાં અને કો-હોસ્ટની સેવાઓ પણ એમને આપેલી છે, તો એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. તો આજે આપણે આગળ વધીએ અધ્યાય હરે 18 કૃષ્ણ માટે. માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. આમ જોવા જઈએ તો આજનો આપણો જે અધ્યાય છે, બરાબર, સૌથી લાંબો અધ્યાય છે. આમ તો આપણી ભગવદ્ ગીતા ગઈકાલે જ પૂરી થઈ ગઈ છે, અને હવે થોડા ઘણા પ્રશ્નો છે, એકાદ બે પ્રશ્ન છે અર્જુનજીના, એ અહીંયા ગાડી ભગવાન એનો આન્સર આપે છે, અને એ આપણે આજે જોઈશું. તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે આગળ વધીશું. શ્રી શ્રી રાધા ગોવિંદા કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાને તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते. तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण कृष्ण कृष्णा कृष्ण हरे हरे हरे, हरे हरे राम हरे राम, राम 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 हरे हरे. हरे कृष्ण. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આપ સૌનો ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. જે લોકો નવા જોડાયા છે એમને પણ. તો આમ જોઈએ તો આપણો આ 18મો અધ્યાય, લાસ્ટ ચેપ્ટર આજનું આપણું 18 દિવસનું જ્ઞાન યજ્ઞ આપણું પૂર્ણ થવા જઈ રહ્યો છે, બરાબર. અને એના અંદર આ 18 દિવસના અંદર આપણે પૂર્ણ થાય ને બીજા બધા જે પાર્ટિસિપન્ટ્સ જોડાય અને છેલ્લે પાછા જતા રહે, એના પહેલા હું મારા તરફથી ક્ષમા યાચના માંગુ છું કે મારાથી જે કાંઈ પણ ભૂલ થઈ હોય તેના માટે મને માફ કરજો. અને જે કાંઈ પણ સારું લાગ્યું હોય તો તેને આગળ જઈને લેવલ 2 સુધી તમે જાઓ, લેવલ 3 કરો, લેવલ 4 કરો. કારણ કે 18 અધ્યાય અને એ શું છે, ગીતાને સમજવું એ ખાલી અત્યારે આપણી શરૂઆત છે, આ એન્ડ નથી. અને 18મો અધ્યાય ભલે આપણો પૂરો થઈ જશે, પણ આપણો આ ભક્તિમાં શરૂઆત છે. એક આપણે પગલું મૂકવા જઈ રહ્યા છે. તો આગળ વધીએ અને ખૂબ ખૂબ આગળ આપણે ભક્તિમાં પ્રગતિ કરીએ. અને એવી જ રીતે અત્યારે બીજા બધા જે સેવા આપી રહ્યા છે એવી જ રીતે આપણે પ્રચારનું કામ આગળ વધારીએ. ગઈકાલે પણ ભગવાને કીધું હતું કે એમને સૌથી વધારે પ્રિય કોણ છે, કે જે એમનો પ્રચાર કરે છે, બરાબર. તો પ્રચાર કરવો એ ભગવાનને ખૂબ પ્રિય છે. તો ભગવાનને આપણે પ્રિય બનવું હોય તો પ્રચારના કામમાં આપણે આગળ આવવું જોઈએ. અને તો 18મો અધ્યાય
એનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ. આમ તો બધી જ વસ્તુ આપણને ગઈકાલ સુધીમાં થઈ ગઈ છે, બધું કમ્પ્લીટ થઈ ગયા છે આપણો ભગવદ્ ગીતા આખા, કેમ કે 5 અર્જુનજીના પ્રશ્નો હતા, એ પ્રશ્નોના એમના જવાબ બધા ભગવાને કહી દીધા છે. તો અહીંયા ગાડી અર્જુનજી ફરીથી પ્રશ્ન પૂછે છે કે હે મહાબાહુ, હું સંન્યાસ એટલે કે ત્યાગનો ઉદ્દેશ્ય જાણવા માંગુ છું, અને હે કેશિનિષેધન એ ઋષિકેશ, હું ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા માંગુ છું. બરાબર, એમને અહીંયા ગાડી બે વસ્તુ, શું કે ત્યાગ એટલે શું, હે ને, તો ત્યાગ વિશે, સંન્યાસ વિશે અહીંયા ગાડી એ જાણવા માંગે છે. આમ તો એમના 5 પ્રશ્નોના જવાબ કે હવે મારે યુદ્ધ કરવું કે ના કરવું એ બધું ત્યાં આગળ જતું રહ્યું છે. બરાબર, હવે કમ્પ્લીટ થઈ ગયા છે, એમના આન્સર મળી ગયા છે. અહીંયા ગાડી સંન્યાસ વિશે જાણવા માંગે છે. તો અહીંયા ગાડી આગળ ભગવાન શું કે છે એ આપણે જોઈએ. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, અહીંયા ગાડી જો અર્જુનજી છે ને ભગવાનને 2 નામથી ઉપદેશીને બોલે છે, એને એક કેશિનિષેધન અને એક છે ઋષિકેશ. ચાલો, કેશિનિષેધન એટલે શું મતલબ થાય છે કેશિનિષેધન? કેસી નામના દૈત્યનો સંહાર કરેલો. હા, હે ને, કેશિનિષેધન, કેશી નામનો જે રાક્ષસ છે એનો વધ કરેલો. બરાબર, તો અહીંયા ગાડી અર્જુનજી નામ શું પણ કહેવા, છે, મહાબાહુ પણ છે, 3 નામથી સંબોધિત, 3 નામથી છે. મહાબાહુ, બરાબર, અને ઋષિકેશ મહાબાહુ. તો અહીંયા ગાડી એટલે શું કે છે કે આપણા કે મારા શરીરમાં, બરાબર, અહીંયા ગાડી શું અર્જુન છે એના માટે કે છે? અર્જુનજી તો ઓલરેડી એમના ભક્ત છે ને. અત્યારે અર્જુનજીને જેટલા પણ પ્રશ્નો પૂછ્યા છે, બધા પ્રશ્નો કોના છે? આપણા છે. ભગવાને આન્સર કોના માટે આપ્યા છે? આપણા માટે આપ્યા છે. અર્જુનજીને આ બધી વસ્તુની જરૂર નથી, એમને તો ભગવાને ખાલી યોગ માયામાં મૂક્યા હતા. બરાબર, તો અહીંયા ગાડી કે છે કેશિનિષેધન, કે મારા અંદર કે કેશી નામના દૈત્યનો વધ કર્યો હતો ને, તો એ રીતે મારા અંદર જે પણ આ બધા પ્રશ્નો આવ્યા, જે કઈ પણ છે ને, એનો વધ કર્યો. બરાબર, શરણાગતિ સ્વીકારીને આપણે ભગવાનને એ કહે છે. પછી ઋષિકેશ નો શું મતલબ છે? ચાલો બોલો. ઇન્દ્રિયોના સ્વામી. ઇન્દ્રિયોના સ્વામી, હે ને. હરિ બોલ. થેન્ક યુ મહેશ પ્રભુજી. હરે કૃષ્ણ, વેલકમ પ્રભુજી. તો ઋષિકેશ, બરાબર, ઇન્દ્રિયોના સ્વામી. તો અત્યારે આપણને કેટલું બધું ઇન્દ્રિયોને કંટ્રોલમાં કરવાનું, બરાબર, ઇન્દ્રિયોના કારણે જ ઇન્દ્રિયના અંદર પછી આસક્તિ આવે, હે ને. તો આ બધી વસ્તુથી છેલ્લે આપણું પતન થયું, ત્યાં સુધી આપણે બીજા અધ્યાયથી આપણે આ બધી વસ્તુ જોતા આવ્યા છે, હે ને, કઈ રીતે આપણે ઇન્દ્રિયોના અંદર ચિંતન કરીને ક્યાં સુધી પતન થાય છે, એના બધા પગલા. અને તો અહીંયા ગાડી કે છે કે ઇન્દ્રિયોના સ્વામી, તો ઇન્દ્રિયોને મેન્ટેન કરવા વાળા કોણ? બરાબર, કારણ કે આપણા જે ભૌતિક પ્રકૃતિ છે એના નિયંત્રણ કોણ કરે છે? ભગવાન કરે છે. તો ઇન્દ્રિયોના સ્વામી કોણ છે? એ છે ભગવાન પોતે. બરાબર, તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હે ભગવાન, હે ઋષિકેશ, જેવી રીતે તમે ઇન્દ્રિયોના સ્વામી છો, એવી રીતે તમે મારી પણ ઇન્દ્રિયો, બરાબર, કે જે ચંચળ છે, ખૂબ આજુબાજુ ફરે છે, નથી લાગતું ધ્યાન મારું ભક્તિમાં, નથી જતું, કે હું અહીંયા ગાડી આપણે જે માળા કરીએ છીએ, જાપ કરીએ છીએ, એ વખતે જ આપણું મન કેટલું બધું ભટકે છે, કેટલી બધી આપણી ઇન્દ્રિયો ભટકે છે. તો આપણે પ્રાર્થના કરવી જોઈએ કે ભગવાન, હું તો એટલો સમર્થ નથી, પરંતુ તમે આ વસ્તુ પોસિબલ કરી શકો છો. બરાબર, તો પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા, ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો શું કે છે? સંન્યાસ કહે છે. અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો શું કે છે? ત્યાગ કે છે. હવે એ ગાડી સંન્યાસ કોને કહેવાય? બરાબર, તો આગળ પણ ભગવાને કીધું છે કે સૌથી શ્રેષ્ઠ સંન્યાસી કોણ છે? કે જે એના કર્મના ફળનો ત્યાગ કરે છે. બરાબર, અહીંયા ગાડી કે છે કે સંન્યાસ એટલે આપણે જોઈએ ને કે મંદિરના અંદર ટેમ્પલ, તો ભૌતિક ઈચ્છા પર જે આધારિત કાર્યો છે ને, એને શું કરી દે છે? એ લોકો ત્યાગ કરે છે, પરિત્યાગ કરી દે છે. બરાબર, અને એને શું કે છે? એ લોકો સંન્યાસ કહે છે, અને કર્મના ફળને ત્યાગી દે છે. જેમ કે શું કહેવાય, ભૌતિક કાર્યો આપણે જે કાંઈ પણ કરીએ છીએ, બરાબર, એ બધાનો ત્યાગ કરી દે, એટલે કે ઘરમાં રહેવું, બરાબર, બીજા લોકોની સાથે આપણે સંબંધો રાખવા, એ બધું શું છે? કમાવા જવું, આ બધું શું છે? એને પરિત્યાગ કરી દે, એને સંન્યાસ કહે છે. અને કર્મના ફળને બુદ્ધિશાળી લોકો શું કે છે? ત્યાગ કે છે. બરાબર, તો આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ, પરંતુ એની આપણે ફળની આશા નથી, પણ એ ફળને આપણે કોને આપીએ છીએ? કૃષ્ણને આપીએ છીએ. બરાબર, કે આપણે કઈ પણ કામ કરવા જઈએ છીએ, અત્યારે ચલો ફોર એક્ઝામ્પલ, નાનું અમથું એક્ઝામ્પલ લઈ લઈએ કે આપણે જોબ કરીએ છીએ અને આપણે મની આપણે અર્ન કરીએ છીએ, બરાબર, તો એના માટે કોના માટે કરીએ છીએ? આપણે ભગવાન માટે કરીએ છીએ. બરાબર, તો એ ફળનો આપણે ત્યાગ કરીએ છીએ, તો એને શું કહેવાય છે? ત્યાગ કહેવાય છે, સંન્યાસ. તો યજ્ઞ, દાન, તપ તથા કાર્યોનો કદાપી ત્યાગ કરવો ન જોઈએ. બરાબર, તો જે ભૌતિક ઈચ્છાઓ પર આધારિત છે, બરાબર, એને શું કરવાનું છે? આપણે એ કર્મ તો કરવાનું છે, પરંતુ શું છે? એનો ફળનો આપણે ત્યાગ કરવાનો છે. બરાબર, કે અત્યારે આપણા સંન્યાસીઓ આપણે જોઈએ ટેમ્પલના અંદર કે ઘણા બધા એવા,
અત્યારે આપણે અહીંયા બેઠા છે, અમારી સામે આટલા બધા બેઠા છે જે ડિવોટી, એ લોકો શું કરે છે, સવારથી શું એમનું જોબ નથી કરતા, ઘર કામ નથી કરતા, તો એ ભૌતિક કામ બધા જ કરે છે, બરાબર, પણ એની સાથે શું કરે છે, એ બધી જ વસ્તુ ફળ કોને અર્પણ કરે છે, કૃષ્ણને, કે એના જે કઈ પણ પરિણામ આવશે એ બધું કોના ઉપર ડિપેન્ડ છે, કૃષ્ણ ઉપર ડિપેન્ડ છે, બરાબર. તો આપણને લાગે કે આ વ્યક્તિ જે નોર્મલ આપણી સાથે બીજા પણ જોબ કરવા કે પછી આપણા ઘરે બીજા આપણી આજુબાજુ પડોશી પણ રહેતા હશે ને, એ લોકો પણ આવી જ રીતે આપણા જેમ જ રોજનું રોજિંદા જીવન જીવતા હશે, પરંતુ એમનું અને આપણું, બરાબર, ડિવોટીનું અને નોર્મલ પબ્લિકનું જીવન કેમ અલગ છે? કારણ કે આપણે જે કાંઈ પણ કરીએ છીએ કોની કૃષ્ણને સેન્ટરમાં રાખીને કરીએ છીએ, બરાબર. આપણે એ ફળનો ત્યાગ કરીએ છીએ, આપણે કૃષ્ણ માટે કામ કરીએ છીએ, અને એ લોકો ખાલી પોતાના માટે કે ભૌતિક ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવા માટે કરે છે, બરાબર. તો અહીંયા ગાડી કે છે ભગવાન કે એને શું કહેવાય છે? ત્યાગ કહેવાય છે, અને એ કેવા કહેવાય છે? બુદ્ધિશાળી લોકો છે, હે ને, એ લોકો જ આવું કરે છે. તો યજ્ઞ, દાન તથા તપના કાર્યોને કદાપી ત્યાગ કરવો ન જોઈએ. અત્યાર સુધી ભગવાન આખી ભગવદ ગીતામાં એવું કે છે કે આમ કરવું જોઈએ, આમ ના કરવું જોઈએ, અને બધું છેલ્લે અર્જુનજીને કે છે કે હવે શું કહેવાય, આવી બધી જ ઓપ્શન આપે છે, હે ને. અહીંયા ગાડી આખા ભગવદ ગીતામાં ભગવાન શું કરે છે? ઓપ્શન આપે છે, પરંતુ એવું કમ્પલસરી નથી કેતા કે તારે આ કરવું જ જોઈએ કે આ ના જ કરવું જોઈએ, એવું કમ્પલ્સન ક્યાંય નથી. પરંતુ અહીંયા ગાડી ભગવાન આ શ્લોકના અંદર આ કમ્પલસરી કે છે કે યજ્ઞ, દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ કરવો ન જોઈએ, બરાબર. તો આપણે યજ્ઞ કરતું રહેવું જોઈએ, દાન કરતું રહેવું જોઈએ, અને તપ, બરાબર, આ કરવું જોઈએ. તો યજ્ઞ એટલે શું, બરાબર? તો આપણે રોજ કીધું એવી રીતે, બરાબર. તો જપ યજ્ઞ મહાયજ્ઞ છે આપણો, બરાબર. દાન કરતું રહેવાનું, કે આપણે જેટલા પણ ગૃહસ્થ લોકો છે, ગૃહસ્થ લોકોનું તો કર્તવ્ય છે દાન કરવાનું, હે ને. ઘણા બધા લોકોએ ગઈકાલે એકાદશીના એમાં આમાંથી જેટલા બધા છે ને એમાંથી ઘણા બધા લોકોએ દાન આપ્યું છે, બરાબર. એ ખૂબ સારી વસ્તુ છે. તો એ દાન આપણે ક્યારેય પણ બંધ ના કરવું જોઈએ, એનો ત્યાગ ક્યારેય ના કરવો જોઈએ. અને તપ, તપ એટલે શું? તો આપણા ઇન્દ્રિયોનું તપ, આપણા ભૌતિક કાર્યો જે છે, શારીરિક સુખનું, એના બધા તપ આપણે જે કરીએ છીએ, આપણે એનો ક્યારેય ત્યાગ કરવો ન જોઈએ. જેમ કે સવારમાં વહેલું ઉઠવું, મંગલા આરતી કરવી, બરાબર, પછી આપણે ભગવાનના કાર્યોમાં જોડાવું, આ બધું શું છે? તપ છે. તો એને આપણે ક્યારેય ત્યાગ કરવો ન જોઈએ. અમુક આપણે એકાદશીના વ્રત આવે છે, અમુક ઉત્સવોના વ્રત આવે છે, જન્માષ્ટમીના વ્રત આવે છે, બરાબર. તો આ બધાને કેવું આપણે ક્યારેય ત્યાગ કરવો જોઈએ, બરાબર, પણ તે અવશ્ય કરવા જોઈએ, અને આપણે કરવા જ જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ એ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. જે મહાન આત્માઓ છે ને, એ લોકોને પણ આ શુદ્ધ કરે છે. આપણે જોઈએ છે ને, આપણા ટેમ્પલ ના અંદર જેટલા સંન્યાસી રહે છે, બ્રહ્મચારી રહે છે, એ લોકો પણ બધા આ વસ્તુ કરે છે ને, બરાબર. તો એ શું છે? ત્યાં આગળ એમને શુદ્ધ કરવા માટેના આ કાર્યો છે. તો એને આપણે ક્યારેય ત્યાગ કરવો જોઈએ નહીં. આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. હે પ્રજાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ જ મારો અંતિમ મત છે. છેલ્લે શું કીધું? અંતિમ, લાસ્ટ મત, બરાબર. કે આને આપણે આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. એવું નહીં કે અહીંયા આગળ હું શું કહેવાય, કોઈકને દાન કરું છું તો હું મારા સોશિયલ મીડિયા પર એને અપલોડ કરી દઉં, બરાબર. કે મેં વ્રત કર્યું છે, નિર્જળા કરી છે, તો હું ચલો સોશિયલ મીડિયા પર અપલોડ કરી દઉં, બરાબર. કે અમે તો આમ કર્યું છે, અમે તેમ કર્યું છે. કે ઘણા બધાને કહેતા, અચ્છા મેં તો આજે છે ને નિર્જળા કરી, તમે કરી? મેં તો આટલા કલાક કરી, તમે કેટલા કલાક કરી? મને તો આવું થયું, તમે કરી? આપણે સામેથી લોકોને કહેવા જોઈએ, બરાબર. અમે તો આટલી માળા કરું, તમે કેટલી માળા કરો છો? તો આ બધી વસ્તુ કેવું છે? આપણે આસક્તિ, બરાબર. એના અંદર આસક્તિ છે કે કોઈ મારું, પોતાના અંદર એવું હોય કે કોઈ મારું સારું બોલે, હે ને, કોઈકને આપણે બતાવવું હોય, તો એ શું છે? ભૌતિક આસક્તિ અને ફળની આશા રાખ્યા વગર કરવાના છે આ દરેક કામ. કયા? યજ્ઞ, દાન અને તપના કાર્યો. હે પ્રજાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આજ મારો અંતિમ છે. એ કર્તવ્ય છે આપણું, એ કરવું જ જોઈએ, બરાબર. એ નહીં કરીએ તો પછી આપણે પાપમય જીવન જ જીવીશું. નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી, હવે ત્યાં અહીંયા ત્યાગના શું કહેવાય, 3 પ્રકાર આપવામાં આવ્યા છે, બરાબર. કયા 3 પ્રકાર? તો આપણે અત્યાર સુધી ભણતા આવ્યા છે 3 જ પ્રકાર છે આખા ભગવદ ગીતાના અંદર. 3 ગુણ છે, અને 3 ગુણના આધારે બધી જ વસ્તુ છે, બરાબર. તો અહીંયા આગળ નિર્દિષ્ટ કર્તવ્યોને, તામસી ત્યાગ કોને કહેવાય? કે જે કદાપી ત્યજવા ન જોઈએ. જો કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્તવ્યોને ત્યજી દે છે, તો આવો ત્યાગ એ તામસી કહેવામાં આવે છે. અહીંયા આગળ આપણને એક પિક્ચરમાં એક બાબા જોવાય છે, બરાબર. તો એને એવું થઈ ગયું કે એના ઘરે બહુ બધી તકલીફો પડતી હતી, અને એમ થયું કે ભાઈ હવે મારે આ બધું છોડી છાડીને જતું રહેવું છે. કેમ? કારણ કે આ બધા બહુ ટેન્શન આપે જ મને, અને એને આળસ એટલી બધી, કામ કરવું નહીં, ધંધો કરવો નહીં. એટલે એક જ સારામાં સારી વસ્તુ કઈ આજકાલ લેટેસ્ટ ચાલે, એટલે શું કે ભાઈ ચલો ગળામાં માળા પહેરી લો, ભગવો પહેરી લો, નીકળી જાઓ, ક્યાંય પણ બેસી જાઓ, એટલે દિવસના 100-200 રૂપિયા, 500 રૂપિયા તો કોઈ એમને આપી દેશે ભગવાનના નામ, બરાબર. અને પછી શું કરે છે? એનાથી ભૌતિક
એની આસક્તિઓ છે ઇન્દ્રિયોના ઉપર એનો કંટ્રોલ નથી અને ઇન્દ્રિયોને તૃપ્ત કરવા માટેના કામ કરે છે. ખરેખર એના પાછળનું શ્રેય શું છે? શું ભગવાન માટે આ બધું છોડ્યું છે એને? ભગવાન માટે બધા એના સમાજનો કે એના ઘરનો ત્યાગ કર્યો છે? ના. કોના માટે? પોતાની ઇન્દ્રિયોને તૃપ્ત કરવા માટે. તો આ કેવું ત્યાગ છે? તામસી ત્યાગ છે. પછી રાજસિક ત્યાગ કેવું છે? તે જે નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને કે શારીરિક કલેશના ભયથી ત્યજી દે છે, તો તેને માટે કહેવાય છે કે તેને આ ત્યાગને રજોગુણમાં કર્યો છે. આમ કરવાથી ત્યાગનું ઉચ્ચ ફળ કદાપી મળતું નથી. બરાબર. અહીં આગળ એને પોતાની ઇન્દ્રિયોને શું કરવા માટે? તૃપ્ત કરવા માટે, હે ને? એને અહીંયા આગળ આવું કામ કર્યું છે. અને અહીંયા એ ભૌતિક શારીરિક કલેશના ભયથી બધું તજી દે છે કે હવે મને બહુ થાકી ગયો છું, શારીરિક શું કહેવાય, મને સંસારમાં ફાવતું નથી, બહુ ટેન્શન આવી ગયું છે, ડિપ્રેશન આવી ગયું છે, બહુ બધી લોન થઈ ગઈ છે અને દેવું ઘણું બધું થઈ ગયું છે, મારાથી હવે ભરાય એવી હાલત નથી. બરાબર. ત્યારે શું કરે છે? લોકો ત્યાગ કરી દે છે. જોઈએ છે ને ઘણા બધા લોકો સુસાઇડ કરી લે છે આવી બધી વસ્તુમાં. આપણી આજુબાજુ કેટલા બધા એવા દાખલા બને છે કે ઘણું બધું દેવું થઈ ગયું હોય તો ક્યાંક જતા રહ્યા હોય, પછી સુસાઇડ કરી લે. બરાબર. તો આ ત્યાગ કેવો છે? રજોગુણી છે. કારણ કે એને ડરથી ત્યાગ કર્યો છે. બરાબર. પહેલું કેવું છે? એને પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કર્યો છે અને આ એના ડરથી કર્યો છે. અને હવે હે અર્જુન, તત્વગુણી ત્યાગ કેવું છે? સાત્વિક કેવું છે? તો મનુષ્ય જ્યારે નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે છે અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે, ત્યારે તેનો ત્યાગ સાત્વિક કહેવાય છે. બરાબર. કર્મ કરે છે, જે કાંઈ પણ નિયત કર્મ છે એનું એ કરે છે. રોજ સવારે ઉઠે છે, ઘર સંભાળે છે, નોકરી કરે છે, માતાજી છે, પોતાનું ઘર સંભાળે છે, બાળકોને સંભાળે છે, બધું જ કરે છે અને સાથે સાથે ભગવાનનું કામ પણ કરે છે. બરાબર. અને જે કાંઈ પણ કરે છે એના ફળ કોને? ભગવાનને અર્પણ કરે છે. તો આ ત્યાગ કેવું છે? સાત્વિક છે. તો ત્યાગના 3 પ્રકાર: તામસિક ત્યાગ, રજોગુણી અને સાત્વિક ત્યાગ. તો હવે ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મોનો ત્યાગ કરવો એ અશક્ય છે, પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય. અર્જુનજીનો પહેલો પ્રશ્ન હતો કે ત્યાગી કોણ? સાચો ત્યાગી અને સંન્યાસી કોણ છે? તો ભગવાન આગળ કન્ક્લુઝન આપે છે. પહેલા તો 3 ગુણ પ્રમાણે કીધા કે કોને કયો ત્યાગ કહેવાય. અને હવે અહીંયા આગળ ભગવાન કહે છે કે અલ્ટિમેટ ત્યાગી સાચો કોણ? સંન્યાસી કોણ? તો કે જે એના કર્મનો નહીં પરંતુ કર્મના ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. એકચ્યુઅલમાં ભગવાને આગળ પણ આપી દીધું ને આપણને કર્મયોગના અંદર બધું શીખવાડ્યું છે ને. બરાબર. ધ્યાન યોગમાં પણ શીખવાડ્યું છે ને કે કોને સંન્યાસી કહેવાય છે, કોને ત્યાગી કહેવાય છે. બરાબર. તો અહીંયા આગળ ભગવાન ફરીથી રિપીટ કરે છે કે જે લોકો કર્મના ફળનો ત્યાગ કરે છે, કર્મનો નહીં, કર્મ તો કરવાનું જ છે પરંતુ કર્મના ફળનો ત્યાગ કરવાનો છે, તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. કોઈ પણ કાર્ય સિદ્ધ થવા પાછળ અથવા તો સફળ થવા પાછળ કોણ છે? આપણને થાય કે હું આટલું બધું કરું છું, પહેલા મારી પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી અને અત્યારે મારી પરિસ્થિતિ જુઓ તમે કેટલી સારી છે, સમાજમાં મારું માન છે, મોભો છે, મર્યાદા છે. બરાબર. મારું નામ છે, લોકો મારું નામ લો એટલે તમારું કામ ફટાફટ થઈ જાય. પણ એના જ પહેલા જો 20 વર્ષ પહેલા મારી પરિસ્થિતિ એવી હતી કે લોકોની સામે મારે શું કે મારા ઘરે એટલી તકલીફ પડતી હતી ને કે હું એ જ વ્યક્તિ કે જે અત્યારે હું એક કોલ કરું ને મારા આગળ હું કહું કે કચરો વાળી દે ને, એ જ વ્યક્તિ 10-20 વર્ષ પહેલા હું જ્યારે મને જરૂર હતી ને ત્યારે મારી સામે પણ નતા જોતા. કેમ? કારણ કે મારી પાસે અત્યારે એટલી ધન સંપત્તિ છે, મેં એટલી મહેનત કરી છે એટલે બધે આ થયું છે. તો આ શું છે? સફળતા છે એની. તો શું એ ખરેખર સફળતા એ મેં કર્યું છે એટલા માટે છે? એના પાછળ શું કારણ છે? શું જવાબદાર હોય છે? તે અહીંયા ગાડી આપણે આગળ જોઈએ. તો સફળ થવા માટે ટોટલ 5 કારણો જવાબદાર છે, ખાલી ને ખાલી એક વ્યક્તિ નહીં. તો ભગવાન કહે છે કે હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે તું મારી પાસેથી તે સાંભળ. તો પહેલું છે કર્તા. બરાબર. શરીર. પહેલું આવે છે શરીર, આપણું આ ભૌતિક શરીર છે તે. બીજું છે કર્તા એટલે કે આપણી આત્મા. ત્રીજું છે વિભિન્ન ઇન્દ્રિયો, આપણી ઇન્દ્રિયો જે છે, અને અનેક પ્રકારના પ્રયાસો, અને છેલ્લે પરમાત્મા. બરાબર. આ 5 મળી ને જ્યારે કામ કરે છે ત્યારે જ એ કામ પૂર્ણ થાય છે, તો જ એ સફળ થાય છે. બરાબર. નહીં તો એ કામ સફળ થતું નથી. ઘણા બધા આપણે સ્ટુડન્ટને જોઈએ છે કે એ લોકો ખૂબ મહેનત કરે છે, એટલી બધી મહેનત કરે છે કે દિવસના 20-20 કલાક રીડિંગ કરે છે અને છેલ્લે એના પર્સન્ટેજ નથી આવતા અને લોકો સુસાઇડ કરે છે. કેમ? સફળતા નથી મળી. અને કેમ નથી મળી? કારણ કે એને આના અંદરથી જ કોઈ એક ને એક વસ્તુ એની ઓછી હશે. કાં તો એને ભગવાનમાં વિશ્વાસ નહીં હોય, કાં તો એને જે કામ કર્યું હશે, જે પ્રયાસ કર્યા હશે, પ્રયાસમાં કોઈક તકલીફ રહી હશે, કાં તો એના શરીરના અંદર કોઈ પ્રોબ્લેમ હશે, કાં તો એ જે પોતે બરાબર કરતા એટલે કે આત્મા, એની ઇન્દ્રિયો. બરાબર. હવે 20 કલાક એને કામ કર્યું છે
એને આપણને તો એવું લાગે છે કે ભાઈ 20 કલાક એને વાંચ્યું છે, પણ આપણને શું ખબર 20 કલાક ખરેખર વાંચ્યું છે કે ગેમ રમી છે કે શું કર્યું છે? બરાબર, કે 20 કલાક એના ઇન્દ્રિયોનું ચિંતન જ કર્યું છે. થાય છે ને એવું, જયારે વાંચવા બેસીએ છીએ ત્યારે આપણે કેટલું ખાલી આટલું 5 મિનિટ વાંચીને 5 કલાક તો આપણે સપનામાં જ ફરતા હોઈએ છીએ. બરાબર, તો શું એ આપણી ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયોના વિષયો માટે એટલે આ પ્રયાસો છે, આ પ્રયાસો નથી, 20 કલાક ખાલી આપણે વેસ્ટ કર્યા એવું કહેવાય. બરાબર, તો આ 5 જે કારણ છે એ જયારે એક સાથે આવે તો અને તો જ એ વ્યક્તિ કેવું થાય છે, સફળતા મળે છે. તો એ સફળતાના 5 કારણ છે. કોઈ એવું માની લે કે હું અત્યારે શું કહેવાય, હું પહેલા આવું હતું ને અત્યારે તો આવું છે, બહુ સારું છે, મેં કર્યું છે, આપણે એટલે બરાબર. તો એ મેં જે આવે છે કે જે પોતાને જે માની લે છે, આગળ કે છે ભગવાન માટે જે મનુષ્ય આ 5 કારણોનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એકમાત્ર કરતા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. બરાબર, તો અહીંયા આગળ આ સફળતા મળી છે એના પાછળ કારણ છે પરમાત્મા છે. બરાબર, આ 5 પ્રયાસો છે, એની ઇન્દ્રિયો છે, એને ઇન્દ્રિયોના અંદર એવું થયું, ચિંતન થયું કે મારે આવી રીતે મતલબ કે આટલું સફળ થવું છે મારે, બરાબર, કે મારે આટલો બંગલો જોઈએ છે, મારે આટલું ફરવા જવું છે, મારે આટલી ગાડી જોઈએ છે. તો પહેલા એ ચિંતન, એની ઇન્દ્રિયો, પછી એ જ દિશામાં એ આગળ વધશે. એના અંદર ભગવાનમાં એને ઈચ્છા હશે, શું કહેવાય, ભગવાનમાં એને શ્રદ્ધા હશે, તો પરમાત્માને સાથે લઈને કે આની સાથે છે ને અત્યારે ઘણા બધા સક્સેસફુલ લોકો, ભૌતિક રીતે સક્સેસફુલ લોકોની વાત કરું છું અહીંયા આગળ, તો એ ભૌતિક રીતે જે સક્સેસફુલ છે એ લોકો જે ડિવોટી છે, જોઈએ કે કેટલા બધા ડિવોટી છે કે જે ઘણા જ બધા કામ કરે છે ભગવાન માટે. આપણે તો કઈ જ નથી કરી શકતા. એ જે લોકો અર્ન કરે છે ને એનું 50 to 80% એ લોકો ખાલી ભગવાનમાં આપે છે. અને એ લોકો જોઈએ છે કેટલા સફળતા અત્યારે એ લોકો પાસે છે ને કેટલા સફળ છે. તો આ જ બધું જે છે કે 5 કારણો જવાબદાર છે. ખાલી ને ખાલી એવું માની લે કે હું પોતે છું તે કેવું છે, બુદ્ધિમાન નથી, હે ને, એ વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ નથી શકતા. અને એવું થાય પછી ક્યારેક કે ઘણા બધા બહુ મહેનત કરી હોય ને એના પછી બહુ જ સક્સેસ થઈ ગયા હોય ને અચાનક થી પાછા પડી પણ ભાગે, અને એ વખતે પાછું શું થાય, એ લોકોને સુસાઇડ કરવાનું કે સમાજમાં કેવું કહેશે, લોકો શું કહેશે એનો પણ ડર લાગતો હોય. તો એના માટે પણ આ જ વસ્તુ જવાબદાર છે. તો જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક, એટલે કે હવે અહીંયા ગાડી આપણે જ્ઞાનના પ્રકાર જોવાના છે. બરાબર, પેલા આપણે ત્યાગના પ્રકાર જોયા, હવે જ્ઞાનના પ્રકાર છે. તો પેલું છે સાત્વિક જ્ઞાન, હે ને. તો સાત્વિક જ્ઞાનના લોકો કેવા હોય કે જે લોકો શું કરે છે, દરેક જીવના અંદર પરમાત્માને જુએ છે. બરાબર, કે દરેક જીવ છે એ કોણ છે, સરખા જ માને છે ને ભગવાનને જુએ છે, પરમાત્માને માને છે. એ જ્ઞાન કેવું છે, સાત્વિક જ્ઞાન છે. બરાબર, આપણે જેટલા પણ ઉપનિષદો ને જ્ઞાન જેટલું પણ છે બધું આપણે ભણવા જઈએ અને એના અંદરથી આપણને ખબર પડે કે ના ભાઈ કૃષ્ણ જ એક ભગવાન છે, તો એ કેવું છે, સાત્વિક જ્ઞાન છે. બરાબર, પરંતુ જે લોકોનું વિભક્ત થયેલું છે, બરાબર, કે જે લોકો અલગ અલગ એવું માને છે કે આ ના શરીર નથી, આ તો આ શું કે સાત્વિક જ્ઞાન હોય તો એ લોકોને ખબર હોય કે આ શરીર નથી પણ આત્મા છે, એટલે બધામાં એ લોકો પરમાત્માને જુએ છે. બરાબર, તો એ કેવું છે, સાત્વિક જ્ઞાન છે. અને રજોગુણી જ્ઞાન કેવું છે કે એ લોકો કેવું કરે કે ના આ આત્મા જેવું આ લોકોમાં કશું હોય ના, પણ આ છે ને શરીર જ છે, અને શરીરના અંદર તમે ખાઓ છો એટલે એના અંદર આવી રીતે આ બધી અંદર પાચન ક્રિયા જે થાય છે એના અંદર આટલા એસિડ આવે છે, આટલા આલ્કલાઇન આવે છે, એ બધું અંદર બધી પ્રોસેસ થાય છે અને એ રીતે જ આખું શરીર ચાલે છે. બરાબર, તો એ લોકો આ બધામાં માનતા નથી. એટલે આત્મા અને શરીર બરાબર બંનેને જુદા માને છે, પણ એકચ્યુઅલમાં એ લોકો આત્માને માનતા જ નથી. બરાબર, તો એ વ્યક્તિ કેવા છે, એ કેવું જ્ઞાન છે, રજોગુણી જ્ઞાન છે. અને મોસ્ટલી જે તર્ક કરવા વાળું જ્ઞાન છે ને, તર્ક કોણ કરે છે, આ રજોગુણી લોકો જ કરે છે. બરાબર, કે આવું નથી, આવું છે. એટલે તમે જોજો ઘણા બધા તર્ક વિતર્ક કરવા વાળા લોકો હશે ને, એ ડિવોટી અને આજે તર્ક વાળા કેવા હશે, રજોગુણી. એ લોકો હજી સુધી આત્માના લેવલ પર પહોંચેલા નહીં. તો એ જ્ઞાન કેવું છે, રજોગુણી છે. અને તમોગુણી કેવું છે, એને તો કઈ ખબર જ નથી, અજ્ઞાની છે સાવ. બરાબર, એવું કહેવાય ને કે રાખોડો આપણે કોલસો હોય તો એના ઉપર રાખોડો, પણ એ અંદરથી થોડોક તો સળગતો હોય, પણ આ તો પથ્થર પર પાણી જેવું, હે ને. કે એને જ્ઞાન તામસી કહેવાય છે, કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વા માનીને તથા સત્યને જાણ્યા વિના તેમાં જ આસક્ત રહે છે. બરાબર, કે એનું એ જ બધું ક્રોધ, લોભ, મોહ, હે ને, આ જ બધું આળસ, નિંદ્રા, આ જ બધું એ કર્યા કરે, એને ખબર જ નથી. તો આ જ્ઞાન કેવું છે, તામસિક છે. તો હવે અહીંયા આગળ આપણને કર્મના પ્રકાર આપ્યા છે 3. અત્યારે આપણે કયા
પ્રકાર જોયા, જ્ઞાનના પ્રકાર જોયા, હવે કર્મના પ્રકાર એ પણ છે. સત્વગુણી, રજોગુણી અને તમોગુણી જ્ઞાન છે. તો હવે સાત્વિક જ્ઞાન કોને કહેવાય? કે જે કર્મ નિયત થયેલું છે અને જે આસક્તિ, રાગ કે દ્વેષથી રહિત અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે તે કેવું છે? સાત્વિક કર્મ છે. બરાબર? કે કર્મ કરીએ છીએ પરંતુ એના અંદર ફળની ઈચ્છા નથી. અને રજોગુણી કેવું છે? કે પોતાની ઈચ્છા તૃપ્તિ માટે મહાન પ્રયાસથી અને મિથ્યા અહંકારના ભાવથી કરાય છે. હે ને? કે કામ તો કરે છે પરંતુ બીજાને પણ બતાવે છે પોતાની ઈચ્છાની તૃપ્તિ માટે. હે ને? કે જે કઈ પણ હું કરું છું પાદા પોતાના માટે કરું છું. હું કમાઉં છું ને એ મારું છે, બીજાનું નથી. આ મારી મહેનતનું છે. હે ને? આટલું બધું, આટલો પસીનો વસાવ્યો, આટલું બધું કર્યું, એ બધું શેનાથી છે? એ મારાથી છે. એ મેં કર્યું એટલે એ વાળું જે છે એ શું છે? રજોગુણી છે કર્મ. અને જે મોહવશ થઈને, બરાબર, તમોગુણી કેવું છે? કે જે મોહવશ થઈને શાસ્ત્રોના આદેશોની અવગણના કરીને અને ભાવિ બંધનની પરવા કર્યા વિના અથવા હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે છે તે કેવું છે? તામસી કર્મ છે. કેટલા બધા આપણે ટેરરિસ્ટ જોઈએ છે ને, કેવું છે એ લોકો? તો એ લોકો અધર્મને જ પોતાનું ધર્મ માની લે છે. શું છે? કે એ લોકો એવું કે છે કે અમારો ધર્મ તો એવું કે છે કે ભાઈ જે લોકો પેલા એમના ધર્મના ના હોય ને, કાફીર કે છે આઈ થિંક એ લોકોને, બરાબર, કે જે લોકો અમારા અલ્લાહને ના માને એ લોકો કાફીર છે. એટલે કાફીરોને મારી નાખવો એ અલ્લાહને ખુશ કરવા માટેનું કામ છે. બરાબર? તો આ શું કે છે? એ લોકો એને ધર્મ માની બેઠા છે પણ એકચ્યુઅલમાં શું છે? એ લોકોનું આ અધર્મ છે. તો અધર્મને જ પોતાનો ધર્મ માની લે છે. કેવા છે? તામસી છે. અને હિંસા કરે છે. બરાબર? બીજાને તકલીફ આપે છે. રજોગુણી કર્મના અંદર આપણે જોઈએ તો ક્ષત્રિયો જે કર્મ કરે છે, બરાબર, એ રજોગુણી કર્મ કહેવાય. હે ને? કે બીજાના ધર્મના માટે કઈ લોકો કામ કરે છે, પોતાની શક્તિ પ્રદર્શન કરે છે. આગળ એ લોકોનું પણ આવશે. કર્તા, બરાબર, 3 પ્રકારના કર્તા છે. જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, અહંકાર વગર, ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં વિચલિત રહે છે તે સાત્વિક કર્તા કહેવાય છે. બરાબર? અહીંયા ગાડી આપણને પ્રભુપાદજી જોવાય છે. પ્રભુપાદજી શું એ વખતે એવું વિચારી લેતા કે હું આટલા ઉંમરે, 70 વર્ષની ઉંમરે અમેરિકામાં જઈને મારી પાસે રૂપિયા પણ નથી, કે કઈ જ નથી, ત્યાં આગળ પણ મને કોઈ ઓળખતા નથી, કશું જ મને ત્યાં રહેવાના કે કોઈ જ ઠેકાણા નથી, કશું જ નથી, તો શું ત્યાં આગળ જઈને મને સફળતા મળશે કે નિષ્ફળતા મળશે? જો એ વખતે એમને આ વિચાર કર્યો હશે, આ વિચાર કર્યો હોત તો અત્યારે આપણે આ ભગવદ્ ગીતાનું જે રસપાન કરી રહ્યા છે એ ના કરી રહ્યા હતા. બરાબર? તો એનાથી વિચલિત જ નથી થતા. બરાબર? અવિચલિત રહે છે. સફળતા મળશે કે નિષ્ફળતા મળશે, મારે કામ કરવું છે કોના માટે? કૃષ્ણના પ્રસન્નતા માટે. બરાબર? તો ભૌતિક ગુણોના સંસર્ગથી મુક્ત, બરાબર, અને અહંકાર વગર, કોઈ અહંકાર નથી, એટલું બધું જાણે છે, જ્ઞાની છે, તેમ છતાં કોઈ અહંકાર નથી. આપણે જો નાનામાં નાના, તુચ્છમાં તુચ્છ વ્યક્તિ એ વખતના પ્રભુપાદજી સાથે મળે તો એમની સાથે પણ ભગવાન પ્રભુપાદજી એટલી જ સારી રીતે એમને વ્યવહાર કરે. ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે. બરાબર? ધીરે ધીરે કઈ પણ ધૈર્ય રાખે છે એના અંદર. એવું નહીં કે નહીં હું આજે આ કર્યું તો મને આનું રિઝલ્ટ કેમ ના મળ્યું, આ થવું જ જોઈએ, એવું નહીં. ઉત્સાહપૂર્વક, બરાબર, તો એને સફળતા મળે છે ને. તો કેવું છે? સફળતા કે નિષ્ફળમાં અવિચલિત રહે છે, વિચલિત નથી થતા. તે કેવા છે? સાત્વિક કર્મ છે, સાત્વિક કરતા છે. હવે જે કર્મ રજોગુણી કેવા છે કરતા? તો જે કરતા કર્મ તથા કર્મ ફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે તથા જે લોભી, હંમેશા ઈર્ષા કરનારા, અપવિત્ર તથા સુખ દુઃખથી વિચલિત થનારો હોય તે રાજસી અર્થાત તો રજોગુણી કર્મ છે. બરાબર? કેવું છે? કે કર્મના અંદર એને કર્મ તો કરે છે, બરાબર, અને કર્મ ફળમાં પણ આસક્તિ રાખે છે કે હું 8 કલાક ડ્યુટી કરું છું તો 8 કલાકના અંદર મને આટલી સેલરી મળવી જોઈએ, એની સેલરી જો 2 રૂપિયા ઓછી આવે ને તો એ માણસ ઊંઘી ના શકે ને ઊંઘ જ ના આવે. બરાબર? તો કર્મ ફળના અંદર આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે. બરાબર? જે કાંઈ પણ કરે છે તો એ મેં કર્યું છે તો આના ઉપર આના ફળનો અધિકાર મારો જ છે, તો આ કેમ નહીં? બરાબર? અને જે લોભી અને હંમેશા ઈર્ષા કરનાર છે, બીજાની ઈર્ષા કરશે. આપણે કહીએ ને કે કોઈકની દોરી, આપણે કોઈકની લીટી છે ને સામેવાળાની, આપણે પોતાની લીટી લાંબી કરવી હોય તો સામેવાળાની ટૂંકી નહીં કરવાની. પણ આ લોકો કેવા છે? ઈર્ષાવાળા છે. બરાબર? તો પોતે જેલસ થશે, આની પાસે આટલું છે તો મારી પાસે કેમ નથી? બરાબર? મારી પાસે આટલું નથી, આની પાસે આટલું કેમ છે? અને અપવિત્ર અને સુખ દુઃખથી વિચલિત થનારું છે. સુખ આવે તો પણ ડિપ્રેશનમાં, તો પણ મતલબ બહુ ખુશ થઈ જાય હદ વગરનું, અને પછી જયારે દુઃખ આવે ત્યારે એટલો સાવ જેટલો ખુશ થયો તો એનાથી ડબલ ડિપ્રેશનમાં આવી જાય. બરાબર? તો કેવો છે? સુખ દુઃખથી વિચલિત થનારો છે. અને આવા કેવા છે કરતા? અને રાજસિક કહેવાય છે. તમોગુણી કરતા કેવા છે?
તો આ તો સાવ અજ્ઞાન જ છે, બરાબર, તમોગુણી તો જે કરતા હંમેશા શાસ્ત્રના વિરુદ્ધ કામ કરે છે, જે ભૌતિકતાવાદી, જિદ્દી, કપટી તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબિલ હોય છે અને જે સદા આળસુ, ખિન્ન તથા કામ કરવામાં નાહક ઢીલ કરનારા હોય છે તે તમોગુણી કહેવાય છે. એકદમ લેઝી. અત્યારના લોકોમાં આપણે જોઈએ તો સૌથી વધારે યંગસ્ટર્સ જે જોઈએ છે, યંગસ્ટર્સના અંદર રજોગુણ અને તમોગુણ આ બે જ છે. તમોગુણ વધારે પ્રકારમાં છે, બરાબર. એને ઘરમાંથી આપણે કઈ કામ પણ કીધું હોય ને કે એના શું કહેવાય, મમ્મી એવું કીધું હોય ને કે જાઓ ભાઈ બજારમાંથી આ વસ્તુ લાવવાની છે, હા જઉં છું કરીને સવારની વાત સાંજ સુધી થઈ જાય, એટલી ઢીલ કરે છે, બરાબર. એટલા લેઝી છે. સવારથી ઉઠીને જે નિયત કર્મ આપણું કરવાનું હોય કે સવારમાં વહેલા ઉઠીને આપણું જે પણ રેગ્યુલર રૂટીન કરવાનું હોય, નાવાનું આ તે, એ લોકો કોડ શું કરે છે, સન્ડે ના દિવસ સાંજે આજે આરામ કરવા, બરાબર. તો એ શું કરે છે, આળસ છે, તમોગુણી લોકો છે, હે ને, જિદ્દી છે, કપટી છે, અન્ય લોકોનું અપમાન કરવામાં કાબિલ હોય છે. આ બધા ટેરરિસ્ટ આપણને જોવાય છે, બરાબર. બીજા લોકોનું શું કરે છે, ખરાબ જ કરે છે ને, કઈ સારું કરે છે નથી કરતા. તો અકર્મ, બરાબર. જે અધર્મ છે એના અંદર જે લોકો પોતાનો ધર્મ શોધે છે, આવા લોકો કેવા છે, તમોગુણી છે. તો હવે બુદ્ધિના પણ 3 પ્રકાર છે. તો સત્વગુણમાં રહેલી બુદ્ધિ કેવી છે, તો જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું જોઈએ. તો શું કરવું જોઈએ આપણે, તો ભગવાન માટે કર્મ કરવું જોઈએ અને ભગવાનના માટે જો આપણે જે કાંઈ પણ નથી કરતા એ ના કરવું જોઈએ, બરાબર. તો યોગ્ય અને અયોગ્ય જોઈએ. પછી ભય કોનો રાખવો અને શેનાથી ભય પામવું જોઈએ, બરાબર. તો આપણે કોનો ડર રાખવો જોઈએ અને શેનાથી આપણે ના ડરવું જોઈએ. શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે. આપણે જે કાંઈ પણ કરીએ છીએ એમાંથી આપણે શું બંધન કરતા થશે, એટલે કે આપણે આ જે જીવન અને મૃત્યુનું જે ચક્કર છે એના અંદર આપણે બંધન કરતા થઈશું કે નહીં, એ બધું વિચારીને જે કાંઈ પણ કરે એ બધું વિચાર કરે છે, કેવી છે, સાત્વિક બુદ્ધિ છે. શું મુક્તિ આપનારું છે, તો અહીંયા ગાડી આપણને સરસ મજાના એક ડિવોટી દેખાય છે, જે શું કરે છે, અહીંયા ગાડી બુક ડિસ્ટ્રીબ્યુશન કરે છે, બરાબર. એનાથી શું થશે, કર્મના અંદરથી એમના એ જન્મ મૃત્યુના ચક્કરમાં પણ એ ફસાવાના નથી, બરાબર. મુક્તિ આપનારા છે, ને કેટલું સાદાઈથી જીવન જીવે છે, પોતાનું એ પણ કર્મ કરતા હશે, બીજું બધું જ, બરાબર. પરંતુ અહીંયા ગાડી એમની બુદ્ધિ કેવી છે, કામ કેવા કરે છે કે જે આપણને મુક્તિ આપનારા છે. તો એ કેવી બુદ્ધિ છે, સત્વગુણી બુદ્ધિ છે. આપણે પેલું આગળ જોયું તો તમને કદાચ યાદ હોય તો, બરાબર. એક રથ હતો, એના અંદર આગળ ઘોડા હતા, ઇન્દ્રિયો હતી, મન હતી, બુદ્ધિ હતી, છેલ્લે આત્મા બેઠી હતી, બરાબર. તો આપણી ઇન્દ્રિયો એવું કે મને મંચુરિયન ખાવાની ઈચ્છા થઈ છે, તો મનના અંદર પહેલા તો વિચાર આવે, બરાબર. ઇન્દ્રિયો એને ટેસ્ટ એનો પેલો યાદ કરે અને પછી બુદ્ધિ શું કરે છે, એના માટેનું આખું મેનેજમેન્ટ કરે છે, બરાબર. કે અત્યારે આ જગ્યાએ અહીંયા મળશે, અહીંયા જઈશું, આ અહીંયા સારું મળશે, બરાબર. એ બધું જ પ્લાન કોણ બનાવે છે, બુદ્ધિ બનાવે છે. કેમ, કારણ કે એની બુદ્ધિ કેવી છે, રજોગુણી છે, તમોગુણી છે, બરાબર. તો હવે અહીંયા ગાડી જો બુદ્ધિ આપણી સાત્વિક થઈ જાય, બુદ્ધિ આપણી આધ્યાત્મિક થઈ જાય, તો એ શું વિચારશે કે શું હું મંચુરિયન અડધી રાત્રે ખાઈશ તો એ મને ખરેખર ગઈકાલે આપણને ભગવાને ડાયટ પ્લાન આપી દીધો, તો શું એ ભગવાને કીધું એ પ્રકારનું છે, એ દુઃખ આપનારું છે કે સુખ આપનારું છે. મારે કેમ ખાવાનું છે, ખોરાક કેમ લેવાનો છે, મારે શરીરને ટકાવી રાખવાનું છે, બરાબર. આત્માના માટે, કારણ કે આપણે અહીંયા કર્મ કરવાના છે, કર્મ શેના માટે કરવાના છે, મુક્તિ માટે કરવાના છે. તો એ મારા માટે સારું નથી. જો એ બુદ્ધિ એવું વિચારતી થઈ જશે તો એ શું થશે, બુદ્ધિ આપણને શું કરશે, આત્માને મુક્તિ અપાવશે. પણ જો એવું નહીં વિચારે તો એ શું કરશે, આપણે જોઈએ રજોગુણી અને તમોગુણી બુદ્ધિ કેવી હોય. તો હે પૃથ્વીપુત્ર, જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ કરવા યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતી નથી, તે રાજસી અર્થાત તો રજોગુણી કહેવાય છે, બરાબર. ધર્મ અને અધર્મમાં એ ભેદ કરી શકતી નથી, બરાબર. યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો, કે આ મારે કરવું જોઈએ કે આ ના કરવું જોઈએ, આ યોગ્ય છે કે નથી છે, બરાબર. એ કેવું છે, રજોગુણી છે. તો આવી જે બુદ્ધિ છે કેવી છે, લોકોની રજોગુણી, કે લોકો કન્ફ્યુઝ છે કે મારે કરવું જોઈએ કે ના કરવું જોઈએ. એટલા માટે તમે તો રજોગુણી લોકો છે ને સૌથી વધારે ડિપ્રેશનમાં આવતા હોય તો કે મારે આ કરવું કે આ કરવું, એમને ખબર જ ના પડે. સૌથી વધારે જે પેલા એ કાઉન્સિલિંગના જેટલા પણ ક્લિનિક ચાલતા હોય તેમના લીધે જ ચાલતા હોય, બરાબર. પછી જે તમોગુણી તામસિક બુદ્ધિ છે કે છે, તો જે બુદ્ધિ મોહ તથા અંધકારને વશ થઈને અધર્મને ધર્મ તથા ધર્મને અધર્મ માને છે અને હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે, તે હે તામસી બુદ્ધિ છે. અને આગળ પણ આપણે કીધું એવી રીતે કે કેવું છે, લોકો એમના ધર્મને જ અધર્મ માને છે, બરાબર. તો આવા લોકો ટેરરિસ્ટ ને આ બરાબર કતલખાના છે એ બધા, તો આ ખરેખર આવું આપણા એમાં આપેલું છે, શાસ્ત્રોમાં ક્યાંય નથી આપેલું, બરાબર. તો એ કેવું છે, તામસી બુદ્ધિ છે. તો હવે સુખના પણ 3 પ્રકાર છે.
તો સાત્વિક સુખ કયું છે? તો પહેલા તો ઝેર જેવું લાગે, શરૂઆતમાં કેવું લાગે? ઝેર જેવું લાગે, પરંતુ છેલ્લે અમૃત આપનારું હોય. માળા કરવા બેસીએ ને તો પહેલા જયારે સ્ટાર્ટ કરીએ તો બહુ જ કંટાળો આવે, બહુ જ દુઃખ લાગે, એવું લાગે એક માળા કરી હોય ને તો એવું લાગે કે એક વર્ષથી એક જ માળા કરું છું એવું ફીલ થાય. 16 માળા કરવા લાગે તો એવું લાગે કે આ ક્યારે પૂરી થશે, હે ને? આગળ પછી કોઈ જિંદગી ચાલવાની છે કે નથી ચાલવાની એવું લાગે. તો પહેલા જયારે શરૂઆતમાં શું થાય, આપણને એવું લાગે, ઝેર જેવું લાગે. સવારમાં 4 વાગે કોણ ઉઠે? આટલી સારી ઊંઘ આવતી હોય, શિયાળામાં બ્લેન્કેટ ઓઢીને ઊંઘ્યા હોય ને 4 વાગે કોણ ઉઠે? તો એ કેવું છે, પહેલા આપણને ના ગમે, પરંતુ કેવું હોય પછીથી એ આપણને સુખ આપનારું હોય છે. તો કેવું હોય છે? સાત્વિક સુખ છે. પછી જે ઇન્દ્રિયો દ્વારા રાજસિક સુખ કેવું હોય છે કે જે ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય છે, અને જે શરૂઆતમાં અમૃત જેવું છે, પરંતુ અંતે તો કેવું છે? ઝેર જેવું લાગે છે. હે ને? નવા શું કહેવાય, સગપણ થયું છે, ગોળધાણા થયા છે, અથવા ચાલો ગોળધાણા નથી થયા એના પહેલા, હે ને? અત્યારનો ટ્રેન્ડ છે કે પહેલા લવ મેરેજીસ બહુ બધા થાય છે, તો એકબીજાને ગમે છે, 2-4 વર્ષથી એકબીજા સાથે વાતો કરે છે, બધું કરે છે. અત્યારે બહુ જ મજા આવે છે. કેમ? કારણ કે અંદર હજી ઓરિજિનલ વસ્તુ તો આવી જ નથી, અંદર ફેમિલી આવી, એકબીજાની જવાબદારી નથી આવી, એટલે અત્યારે ખાલી 2 જ વ્યક્તિઓ છે, એટલે બહુ જ મજા આવે છે. પછી જેવા લગ્ન થાય છે, જવાબદારી ઉપાડવાની આવે ત્યારે કેવું લાગે છે? એ જ રિલેશનશિપ કે જ્યારે એ રિલેશનશિપમાં એકબીજાને એવું કહેતા હોય કે હું તાર વગર રહી ના શકું, પેલી કે હું તાર વગર રહી ના શકું, તો અને પછી છેલ્લે કેવું થઈ જાય છે એકબીજા માટે કે હું હવે તારી સાથે રહી શકું એમ નથી. પહેલા શું હતું? તારા વગર નહીં રહી શકું, અને પછી શું થઈ જાય છે કે હવે તારી સાથે રહેવાય એમ નથી. બરાબર? તો શું થાય છે પછી? ડાયવોર્સ, સેપરેશન, કેટલા બધા રેટ વધી ગયા છે ને અત્યારે. બરાબર? તો આ કેવું છે? રજોગુણી છે. આ સુખ પહેલા અમૃત જેવું લાગે છે, પણ પછી કેવું હોય? ઝેર સમાન બની જાય છે. અને તમોગુણી તો જ્યારે કરે છે ત્યારે ઝેર હોય છે ને એના પરિણામો ઝેર જેવા જ છે. બરાબર? કે જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ છે, એને ખબર જ નથી કે મારે શું કરવું છે, કે ખરેખર મારો આ જન્મ છે શેના માટે થયો છે, એને ખબર જ નથી. આત્મ સાક્ષાત્કાર સામે એ જશે જ નહીં. આપણે એમની સામે ભગવદ્ ગીતા શું, ભાગવતમ શું, શું કહેવાય, આખી જિંદગી એની સામે આપણે આ બધું કરીશું ને તો પણ એને કઈ ખબર પડશે જ નહીં, કારણ અજ્ઞાન છે. બરાબર? અજ્ઞાન છવાયેલું છે, એને આ ઉપરથી નહીં જાય. તો આપણે છે ને ભગવાનનો ખૂબ ખૂબ ધન્યવાદ કરવો જોઈએ કે ખરેખર આપણે આ પ્લેટફોર્મ ઉપર આવ્યા, હે ને? કે આપણને થોડી બુદ્ધિ આવી, કે આપણને એ અજ્ઞાન આપણું દૂર થયું. તો બાકી આવા અજ્ઞાની લોકો છે જે શું કરે છે? આત્મ સાક્ષાત્કાર પ્રતિ કેવા છે? અંધ છે. શરૂઆતથી અંત સુધી ભ્રમણામાં જ જીવે છે. નિદ્રા, આળસ, પ્રમાદ, હે ને? આ જ બધું ઉત્પન્ન કરે છે. કેવા છે? તામસી છે. તામસી સુખ છે બધા, જે ડ્રગ્સ લે છે, એવું બધું કરે છે. બરાબર? પછી અહીંયા આગળ કે છે કે 4 વર્ણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અને અત્યારના લોકોને, હે ને, ઘણા બધા લોકોને લડાવવા વાળો આ પ્રશ્ન કે ભાઈ 4 વર્ણ, કૃષ્ણને તમે કેમ નથી માનતા, કેમને 4 વર્ણ પદ્ધતિ આપી? બરાબર? કે મનુસ્મૃતિ છે એના અંદર તો વર્ણાશ્રમ છે, વર્ણની પદ્ધતિ છે, અત્યારના લોકોને એ ખૂબ ગમતી નથી. કેમ? કારણ કે એ લોકોએ ઇન્ટરપ્રિટેશન એમનું કેવું ખોટું કર્યું છે. બરાબર? તો કેવી રીતે થાય છે? તો 4 જે વર્ણ છે ભગવાને અહીંયા કેવી રીતે કીધું છે? તો શાંતિ પ્રિયતા, બ્રાહ્મણ કોને કહેવાય? બરાબર? 4 વર્ણ છે આપણા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. બરાબર? તો હવે બ્રાહ્મણ કોને કહેવાય છે એ આપણે જોઈએ તો આપણે જે વર્ણ વ્યવસ્થા છે એ વર્ણ વ્યવસ્થા કર્મ અને એમના ગુણ આધારે છે, નહીં કે એમના જન્મના આધારે, કે બ્રાહ્મણનો પુત્ર બ્રાહ્મણ છે કે વૈશ્યનો શૂદ્ર વૈશ્યનો પુત્ર વૈશ્ય છે એવું નથી. બરાબર? એક જ પિતાના 4 બાળકો હોય તો એ 4 માંથી એક બ્રાહ્મણ હોઈ શકે, એક વૈશ્ય હોઈ શકે, એક ક્ષત્રિય હોઈ શકે, શૂદ્ર પણ હોઈ શકે. બરાબર? કેમ? કારણ કે એના ગુણ અને કર્મના આધારે આપણે આ વર્ણ વ્યવસ્થા છે. તો જે બ્રાહ્મણ કોને કહેવાય? કે જે શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા, આ સર્વ સ્વાભાવિક ગુણો છે કે જેમના થકી બ્રાહ્મણો કર્મ કરે છે. તો અત્યારના બ્રાહ્મણો, જે લોકોને આપણે કહીએ છીએ કે સોકોલ્ડ બ્રાહ્મણો, કે જે જન્મથી બ્રાહ્મણો છે, એમાંથી કેટલા ટકા બ્રાહ્મણ છે જે ખરેખર આ બધી વસ્તુને ફોલો કરતા હોય છે? અને ભગવાને તો અહીંયા આગળ કીધું છે કે બ્રાહ્મણ છે તો બ્રાહ્મણ મતલબ કે જે ભગવાનને પસંદ છે એના સિવાય કઈ કરે નહીં ને, ડુંગળી લસણ તો એ ખાય નહીં. તો અત્યારના કેટલા ટકા બ્રાહ્મણો એવા છે કે જે લોકો ડુંગળી લસણ નથી ખાતા? ખાય છે ને બધા. આત્મસંયમ, અમારા ત્યાં એક એવા બ્રાહ્મણ કહેવાતા બ્રાહ્મણ, બરાબર? બ્રાહ્મણ, અને હું અત્યારે આઈ થિંક 35 કે 36 વર્ષની ઉંમરે એનું અવસાન થયું હશે. 35-36 પણ નહીં, 32 કે 33 જ વર્ષનો એક છોકરો છે, એનું અવસાન થયું. અવસાન શેના લીધે? તો એ લોકો મતલબ કે એટલો બધો રોજ દારૂ પીવે,
હે ને એટલું બધું વ્યસન કરે, એક નાનું ખાલી 6 મહિનાનું બાળક છે, 6 મહિનાનું બાળક એનું, અને એનું અવસાન થઈ ગયું. કેમ? કારણ કે લીવર આખું સડી ગયું, શરીરમાં કશું છેલ્લા 6 મહિનાથી તો એ કઈ જ ખાઈ ના, કશું જ નહીં, ખાલી ને ખાલી એ દારૂ જ પીએ, ખાલી વ્યસન કરે, અને જન્મથી શું છે? બ્રાહ્મણ છે, બરાબર. તો શું એ ખરેખર બ્રાહ્મણ છે? એ નથી, બરાબર. એનું કર્મ તો એના જે ગુણ છે એ તો એ બ્રાહ્મણ જેવા છે જ નથી, એ તો સાવ તમો ગુણી છે, બરાબર. તો એને આપણે શું કહીશું? એ બ્રાહ્મણ નથી, બરાબર. તો કેવું છે? જેને શાંતિ પ્રિયતા, જેને ગમે છે, આત્મસંયમ છે, તપ કરે છે, પવિત્ર છે, સહિષ્ણુતા છે, સત્યનિષ્ઠા છે. સત્યનિષ્ઠા શું અત્યારે આપણે જોઈએ છે? એક બ્રાહ્મણને આપણે કહીએ કે ભાઈ જન્મની શું કહે, જન્માક્ષર બતાવવાના છે અથવા તો લગ્નનું મુહૂર્ત કઢાવવાનું છે, તો જો અત્યારે લગ્નનું મુહૂર્ત ના આવતું હોય અને આપણે એવું કહીએ કે લો ભાઈ આ 1000 રૂપિયા પકડો અને તમારે મને જોઈએ છે લગ્નનું મુહૂર્ત કાઢી આપો, તો એ બ્રાહ્મણ કાઢી આપશે. કેમ? કારણ કે અત્યારે એની બુદ્ધિ કેવી છે? રજોગુણી છે, કમાવું છે, વધારે ને વધારે જોઈએ છે, તો એ બ્રાહ્મણ નથી, બરાબર. તો એ સત્યનિષ્ઠ હોવા જોઈએ, એ જ બ્રાહ્મણ છે. ધાર્મિકતા, આ સર્વે સ્વાભાવિક ગુણો છે કે જેમના થકી બ્રાહ્મણ કર્મ કરે છે. આ ગુણ બ્રાહ્મણના અંદર, જો આવા ગુણ બધા બ્રાહ્મણ આપણે જેને કહીએ છીએ એના અંદર જો આ બધા ગુણ હોય તો એ સાચો બ્રાહ્મણ છે. જો ના હોય તો પછી આપણે સમજવું કે આપણે ખોટી જગ્યાએ છે, બરાબર. તો હવે ક્ષત્રિય કોને કહેવાય? બ્રાહ્મણો શું કરે છે? યસ, સ્વભક્તિ. માતાજી, હરે કૃષ્ણ. એવા ના બ્રાહ્મણના ગુણો ના હોય ને એના માટે ભાગવતમમાં દ્વિજ બંધુ શબ્દ છે માતાજી, દ્વિજ બંધુ કહેવાય. હરે દ્વિજ કૃષ્ણ. બંધુ, દ્વિજ બંધુ ને માતાજી? હા માતાજી, દ્વિજ બંધુ. ઓકે, થેન્ક યુ માતાજી. તો જો અત્યારે જે આ બ્રાહ્મણ હોય પણ એમના કાર્ય ના કરતા એને દ્વિજ બંધુ કહેવાય એવું માતાજી કે છે, બરાબર. ભાગવતમના અંદર એનું વર્ણન છે. હજી મારે ભાગવતમ એટલું મેં નથી જાણતી એટલે મને નથી ખબર. થેન્ક યુ માતાજી. પછી આવે છે ક્ષત્રિય, બરાબર. બ્રાહ્મણ શું કરે છે? આ બધા જ એના અંદર ગુણ છે અને આ જ ગુણના આધારે જે સમાજ છે એને શું કરે છે? જ્ઞાન આપે છે, બરાબર. વેદોનો જ્ઞાતા છે ને, તો એ શું કરે છે? જ્ઞાન આપે છે. જ્ઞાન કેમ આપે છે? જ્ઞાનનું જ્ઞેય, એનું ઉદ્દેશ્ય શું છે? બરાબર. કે આપણે ક્યાં જવું છે? ભગવત ધામ, મોક્ષ પ્રાપ્ત કરવો છે, તો મોક્ષ પ્રાપ્તિ માટેનું કામ કરે છે કે બધાને જ્ઞાન આપશે. જ્ઞાન હશે તો જ વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરશે ને, તો એ બ્રાહ્મણનું કામ છે. હવે ક્ષત્રિય કોણ છે? તો ક્ષત્રિય મતલબ ક્ષ અને ત્રિયા, ત્રાયતે, બરાબર. તો ધર્મ, ક્ષ એટલે કે ધર્મ, અને ત્રાયતે એટલે કે એનું શું કહેવાય? રક્ષણ કરવું, બરાબર. તો એ ધર્મનું રક્ષણ કરે છે ક્ષત્રિય. તો વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણ છે. અત્યારે ઘણા બધા મોસ્ટલી એવા લોકો છે કે જે એવું કે છે કે અમે તો ક્ષત્રિય છે, ક્ષત્રિય છે, બરાબર, રાજપૂત છે, પણ જો એમની આગળ કોઈ શું કહે, કોઈકની સાથે કઈ ખરાબ થતું હોય, હે ને, કોઈ છેડખાની થતી હોય કે પછી કોઈ દુકાનદાર હોય કે કોઈ બીજું કઈક એવું ગરીબ વ્યક્તિ હોય અને એની સાથે કઈ એવું કરતું હોય કે એને છેતરપિંડી થતી હોય, બરાબર. તો એ બધી વસ્તુ એની સામે જયારે જોવે છે તો એ જયારે ક્ષત્રિય હોય ને તો એનું ખૂન ખોડી ઉઠે, કારણ કે એની સામે આ બધો અન્યાય સહન ના કરી શકે. એક ક્ષત્રિય ના અંદર હોય એ ગુણ હોવો જોઈએ, બરાબર. શું છે? તો વીરતા અને આ બધું ઉદારતા, એને તો એક ક્ષત્રિયના ગુણ છે. જો એ સામેવાળાનું આવું ના કરી શકે તો એ ક્ષત્રિય નથી. એવું નથી કે આપણે શું કહેવાય, મારી પાસે મારા બાપ દાદા બધા રાજા રજવાડા હતા અને એ લોકો ક્ષત્રિય હતા એટલે હું પણ ક્ષત્રિય છું, એવું નથી, બરાબર. એ ગુણ એના અંદર હોવો જોઈએ. તો કેવું છે? વીરતા. આજે શું કહેવાય છે, આપણા છત્રપતિ શિવાજી મહારાજ છે, મહારાણા પ્રતાપ છે, કેવા હતા? વીરતા. અને ભગવાનમાં પણ એટલો જ વિશ્વાસ, બરાબર. કારણ કે એ જે કાંઈ પણ અત્યારે યુદ્ધ કરવા જાય કે જે કાંઈ પણ એ લોકો ડિસિઝન લેતા હતા, એ જેટલા પણ નિયમો એ લોકો એમના સામ્રાજ્યમાં મૂકતા હતા, એ બધું કોના પાસેથી મૂકતા હતા? આપણને ખબર હોય તો કે એક રાજા હોય ને તો એ રાજાના અંદર એક બ્રાહ્મણ પણ હોય, બરાબર. એ બ્રાહ્મણ એ બધી જ વસ્તુ એને કે અને એ પ્રકારે જ એ રાજા કર્મ કરતો હોય, બરાબર. તો એ છે ક્ષત્રિય. તો એ પહેલા શું કરે છે? એના ધર્મના આધારે જ એ કામ કરે છે, બરાબર. કે આપણા જેટલા પણ વેદ શાસ્ત્રો એ બધું શું કે છે એ પ્રમાણે જ કર્મ કરતો હોય, હે ને. તો વીરતા, શક્તિ, સંકલ્પ, બરાબર. શક્તિ પણ એટલી છે અને સંકલ્પ, એકવાર જે મતલબ કહી દીધું એ કહી દીધું, બરાબર. પછી એને પૂર્ણ કરીને જ રહેવાનું. દક્ષતા. યુદ્ધના અંદર તમે જાઓ તો એ લોકોની એટલી નિપુણ મસ્ત એવી રીતે પેલું બધું આખું કરેલું હોય, હે ને, બહુ જ સારી રીતે પ્લાનિંગ કરેલું હોય. યુદ્ધમાં ધૈર્યતા પણ છે અને ઉદારતા, બરાબર. બીજાના પ્રત્યે લોકો ઉદાર પણ હોય છે તથા નેતૃત્વ, લીડરશિપ બહુ સારી એ લોકો કરી શકતા હોય. તો આ કેવા છે? ક્ષત્રિય લોકો છે. એવું નહીં કે અત્યારે બહુ મોટી મોટી ગાડીઓ લઈ અને તલવાર વાળી, બરાબર, પાછળ તલવાર ચિતરી દઈએ ને કે હું ક્ષત્રિય છું, તો એ ક્ષત્રિય નથી,
અને જો આવા ગુણ હશે તો હશે, બાકી નહીં હોય તો આપણે જોઈ લેવાનું કે ક્ષત્રિય છે કે નહીં. પછી બીજું છે વૈશ્ય, બરાબર. વૈશ્ય અને શૂદ્ર. તો વૈશ્યના શું કામ છે? તો ખેતી, ગોરક્ષા, વેપાર એ વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. કેમ? કારણ કે એ લોકો સારી રીતે અર્નિંગ કરી શકે છે. અર્નિંગ કેપેસિટી એ લોકોમાં સારી છે. બિઝનેસ માઇન્ડેડ લોકો છે, બરાબર. કે મારે 1 રૂપિયો નાખીને એના 4 રૂપિયા કઈ રીતે હું ઊભા કરું, બરાબર. એ વાળું જે માઇન્ડ જે છે એ વૈશ્યના અંદર સારું છે, બરાબર. તો એટલા માટે એ લોકો આપણે ઘણા બધા કહેતા હોય કે વણિક જે છે, બરાબર, વૈશ્ય, વેપારના કામમાં જે લોકો લાગેલા છે, બિઝનેસ, એ બધા કેવા છે? વૈશ્ય છે. પછી શ્રમ તથા બીજાઓની સેવા કરવી તે શૂદ્રના કામ છે. એકચ્યુઅલમાં છે ને લોકો આ અન્ડરસ્ટેન્ડ નથી કરતા અને આ બધું શું કરે છે? ખાલી વાંચીને કે શ્રમ તથા બીજાઓની સેવા એટલે એવું જ લાગે છે કે આ લોકોએ શૂદ્રને એવું કીધું, નિમ્ન કક્ષાના ગણે છે. પણ આ કેવા શું માંગે છે એ નથી કહેતા, બરાબર. શ્રમ તથા બીજાઓની સેવા એટલે શું? અત્યારે જેટલા પણ જોબ કરે છે, બરાબર, અમે લોકો જોબ કરે છે, જેટલા પણ શું કહેવાય નોકરી કરતા લોકો છે એ બધા કેવા છે? શૂદ્ર છે, બરાબર. કે બીજાના અંડરમાં કામ કરે છે, બીજાની અંડરમાં કામ કરવું, નોકરી કરવું, નોકર, બરાબર. નોકરી કરવું મતલબ એની સેવા જ કરવી થાય ને, ભલે કંપનીની હોય કે ગમે તે હોય, બરાબર. ગવર્મેન્ટની હોય કે કંપનીની હોય કે કોઈની પણ હોય, તો એ શું થઈ ગયું? સેવા થઈ ગયું, બરાબર. તો એ શ્રમ કરે છે, બીજાની સેવા કરે છે, એ કેવા છે? શૂદ્રના કર્મ છે. આપણે હવે એવું છે કે આ 4 વર્ણ, બરાબર, કે જે બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય ને શૂદ્ર હોય, 4 એવું છે કે એકબીજા વગર ચાલી શકે એમ નથી. કારણ કે જે બ્રાહ્મણ છે એને બધું શું કરવાનું છે? જ્ઞાન આપવાનું છે. ક્ષત્રિયને શું કરવાનું છે? એની આ 3 વ્યક્તિઓની શું કરવાની છે? રક્ષા કરવાની છે. અને જે વૈશ્ય છે એને આ બધું મેનેજમેન્ટ માટે પૈસા તો જોઈએ ને, બરાબર. તો મેનેજમેન્ટ માટે પૈસા કોણ આપશે? એ આપશે વૈશ્ય. અને શૂદ્ર તો આ બધાનું બીજું બધું છે એ પણ કામ તો જરૂરી છે ને એ લોકોનું, એના વગર તો રહી ના શકે. તો એ કોણ કરશે? શૂદ્ર કરશે, બરાબર. તો આ 4 વ્યક્તિ છે એ લોકોને બધાને મોક્ષ પ્રાપ્તિ થાય છે, બરાબર. પરંતુ કેવી રીતે? આપણે અત્યારે કહીએ છીએ એ પ્રમાણે નહીં કે આ શૂદ્ર છે કે આ વૈશ્ય છે. જેમ કે આપણે ટેમ્પલના અંદર જોઈએ તો ટેમ્પલના અંદર ડિવોટી હોય તો એક અમુક કેવા હોય જે સંન્યાસી હોય, બરાબર, કે જે રોજ ક્લાસીસ આપતા હોય ને એ બધું કરતા હોય, તે આપણે કેવા કહીએ? આપણે એમને બ્રાહ્મણની કેટેગરીમાં આવે. પછી બીજા છે ક્ષત્રિય. ક્ષત્રિય એટલે કે શું કરે? કે ત્યાં આગળ બધું જ મેનેજમેન્ટ કરે, બરાબર. કે આ મારે આ અહીંયા કરવાનું છે, અહીંયા કરવાનું છે, લીડરશિપ, બરાબર. ટીમ કે મારે હવે આપણે આ ઉત્સવ કરવાનો છે, આ ઉત્સવમાં શું જરૂર પડશે, શું કરીશું, એ બધું જે પ્લાનિંગ કરે છે એ કોણ છે? ક્ષત્રિય છે, બરાબર. અને પછી વૈશ્ય શું કરશે? કે હા હવે આ ઉત્સવ કરવાનો છે, એના અંદર આટલા રૂપિયાની જરૂર પડશે, તો મારે કઈથી એ રૂપિયા લઈને આવવાના, બરાબર. તો એ લાવવાની કામગીરી કોની છે? વૈશ્યની છે. અને પછી શૂદ્ર શું કરશે? કે ટેમ્પલના અંદર, બરાબર, ડીટીની સેવા છે, ટેમ્પલની સેવા છે, સાફ સફાઈની સેવા છે, એ બધી જ સેવા જે કરશે, બરાબર, પ્રસાદમની સેવા છે, આ બધું કોણ કરશે? એ છે શૂદ્ર, બરાબર. તો એ 4 થયા તો ડીઓટી ને છે તો ભક્ત ને છે શુદ્ધ, બધા જ. એના અંદર ક્યાં એવું આવ્યું કે આ ઉપર છે કે આ નીચે છે કે આ પછી છે? એવું તો કઈ જ નથી ને. 4 કોણ ભગવાનનું કામ કરે છે. 4 એ કોઈ પણ ડાઉટ છે કે એ લોકોને મોક્ષ પ્રાપ્તિ નહીં થાય, એ લોકો ભગવાનના પાસે નહીં જાય, એવો કોઈ ડાઉટ છે? નથી. કેમ? કારણ કે ભગવાન માટે કામ કરે છે. એમના કર્મ, બરાબર, એમના કર્મ, એમના ગુણ જે પ્રકારના છે એ પ્રકારે લોકો કર્મ કરે છે. તો એ પ્રકારે આપણું જે છે વર્ણ વ્યવસ્થા છે ગુણ અને કર્મના આધારે. તો જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે તે 4 મિનિટ તો જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને તે સર્વવ્યાપી છે, તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતા રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે, બરાબર. જેવા મને મારામાં જેવી કેપેસિટી છે, બરાબર, મારી કેપેસિટી જે કાંઈ પણ છે, મારામાં જેવા લક્ષણો છે, મારામાં જેવા ગુણ છે એ પ્રમાણે હું કામ કરીશ, ભગવાનને સેન્ટરમાં રાખીશ ને, તો મને અવશ્ય શું થશે? મુક્તિ પ્રાપ્ત થશે, પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. અન્ય કોઈના સ્વધર્મ રૂપને સ્વીકારીને, હવે અહીંયા ગાડી દેખાદેખી આપણે જે કરીએ છીએ ને એની વાત છે, બરાબર. કે અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મ રૂપ કર્મને કરતા રહેવું એ વધારે સારું છે. ભલે ને પછી તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય કે પોતાના સ્વભાવ પ્રમાણે નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. અહીંયા એક પિક્ચર આપણને જોવાય છે, બરાબર. અહીંયા ગાડી આ ટીચર છે, આ બધાની એક્ઝામ લેવા બેઠા છે અને એક્ઝામના અંદર શું કહેવાય પ્રશ્ન એ છે કે બધા એક સમય આપે છે એ લોકોને, બરાબર. અને આ એક સમયના અંદર એવું કે છે કે આ 2 મિનિટના અંદર તમારે આ ઝાડ અહીંયા પાછળ દેખાય છે એ ઝાડ ઉપર ચડી જવાનું છે,
બરાબર. તો અહીંયા ગાડી કે છે કે બધા પાસે 2 મિનિટ છે, કોણ પહેલું ચડી જશે? ચાલો તમે મને કહો, આમાંથી કોણ પહેલું ચડશે, કોણ જીતશે? ચકલી ફેરો ઉંદરો, હા? ચકલી ચકલી પક્ષી ચકલી છે ને? પક્ષી છે ચકલી તે જીતી પેલું જશે. ચડી જાય. હા બરાબર. હવે આ માછલી જીતી શકશે આમાં? હે, માછલી જીતશે? નહીં. બોલ. માછલી ના તો જીતે. બિચારી અટેમ્પ્ટ જ નહીં કરે એક્ઝામ, હે ને? એ કરી જ નહીં શકે ને, બરાબર. પછી આ નીચે આપેલું આ કઈ ઘસડાતું આ કયું પ્રાણી છે? પછી વાંદરો આવશે હા, માતાજી. પછી વાંદરો આવશે, હે ને? હમ. પછી આ પેંગ્વિન એ ઉપર ચડી શકશે બિચારું? એ ના, નહીં ચડી શકે ને, હે ને? તો હવે આ કોઈ બધા માટે, કોઈ ના હા, ચડી શકે. તો આ બધા માટે ખાલી એક જ એક્ઝામ, એક જ પ્રકારની. પરંતુ હવે આ પક્ષીનું કામ છે ઉડવાનું, તો એના માટે આ ઈઝી છે. વાંદરાનું છે એના માટે ઈઝી, પણ શું આના માટે આ ઈઝી નથી? બરાબર. તો આના ગુણ છે, એ ગુણ પ્રમાણે ટ્રી ક્લાઇમ્બ કરવાની કે આ ઝાડ ઉપર ચડવાનું, એના માટે આ બરાબર નથી. બરાબર. તો અત્યારની આપણે જે એક્ઝામ સિસ્ટમ કે અત્યારે આપણે જે કાંઈ પણ કરીએ છીએ એ બધું શું કરીએ છીએ, આવી રીતે થઈ ગયું છે. બરાબર. કે ગુણ અને કર્મના આધારે આપણે એ લોકોને જોતા નથી, પરંતુ બધા માટે સરખું. બરાબર. તો અહીંયા ગાડી ભગવાન એવું કહે છે કે જો આપણે દેખાદેખી કરીએ, હે ને, તો એ દેખાદેખીમાં કે બીજાનું જે કર્મ છે, બરાબર, બીજાનું જે સ્વધર્મ છે, એને આપણે પોતાના રીતે કે એનું છે એ એના રીતે, બરાબર. ચકલીનું કામ ઉડવાનું છે, એ ઉડી શકશે. પરંતુ અહીંયા ગાડી જો એ માછલી એવું વિચારે કે મારે પણ ઉડીને ઉપર જવું છે, તો શું એ જઈ શકશે? નહીં જઈ શકે. બરાબર. તો એનું કામ છે પાણીના અંદર તરવાનું. અત્યારે એને એવું કહેવામાં આવે કે ભાઈ તારે 2 મિનિટમાં અહીંયાથી ત્યાં સુધી જતું રહે, તો એ તરતી તરતી જતી રહેશે. ચકલી જઈ શકશે? નહીં જઈ શકે. બરાબર. તો આનું સ્વધર્મ ચકલીનું શું છે, ઉડવાનું છે, અને આનું છે પાણીમાં તરવાનું. તો હવે જો આ માછલી છે એ આની કોપી કરશે તો શું થશે? કઈ મેળ પડશે નહીં. બરાબર. તો અહીંયા ભગવાન કહે છે કે જે પોતાનું કર્મ છે, પોતાનું સ્વધર્મ છે, એને જ આપણે કરવું જોઈએ. પરંતુ જો બીજાને દેખીને આપણે એવું કરવા જઈશું તો એ પાપથી ઓછું નથી. બરાબર. એ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી, હે ને? તો આપણે એ રીતે જ અહીંયા કર્મ કરવા જોઈએ. અને આપણી જે વર્ણ વ્યવસ્થા છે, એ બધું જે પણ છે એ શું છે, આવી જ રીતે અત્યારની આપણી એક્ઝામની સિસ્ટમ છે, હે ને? ઘણા બધા લોકો, એવું જરૂરી નથી કે બધા જ લોકો હોશિયાર હોય, એવું જરૂરી નથી ને. ઘણા બધા લોકોને ડ્રોઈંગ ખૂબ સારું આવડતું હોય, પણ એ લોકો કેમેસ્ટ્રી ફિઝિક્સમાં એ લોકોનું નહીં સારું હોય. બરાબર. તો એ લોકો માટે એ પ્રકારની કોમ્પિટિશન રાખવી જોઈએ. પણ અત્યારની આપણી સિસ્ટમ કેવી છે? આવી છે. લોર્ડ મેકોલીની સિસ્ટમ થી કેવું થશે? આવું જ થશે ને માણસ. પછી શું થશે? ડિપ્રેશનમાં કે ભાઈ માછલીને કીધું કે ભાઈ આ ટ્રી ક્લાઇમ્બ કરવાની છે, તમારી એક્ઝામમાં ફેલ. હવે બિચારી માછલી શું કરે? ડિપ્રેશનમાં આવીને પાણીથી બહાર નીકળીને મરી જાય. બરાબર. તો અત્યારની સિસ્ટમ આપણી આવી છે. તો આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. તે જીવ માત્ર પર સમભાવ રાખે છે અને અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. બરાબર. ક્યારેય કોઈના પર કોઈ દ્વેષ નથી, કઈ જ નથી, શોક નથી. શું કરે છે? ભગવાનની ભક્તિમાં જ આનંદમય બની રહે છે. બરાબર. પૂર્ણપણે એને અનુભૂતિ થાય છે કે ભગવાન છે મારી સાથે. બરાબર. પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે. બીજા બધાને પણ, બીજા બધામાં શું જોવે છે? પરમાત્માને જોવે છે. દિવ્ય અવસ્થામાં રહે છે. બરાબર. તે લોકો શું કરે છે? શુદ્ધ ભક્તિ પામે છે, હે ને? અત્યારે આપણા જય પતાકા સ્વામી મહારાજ, હે ને? તો હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ કે આપણા નામાનિષ્ઠ દાસ પ્રભુજી છે, એમના ગુરુ મહારાજ અને નામાનિષ્ઠ દાસ પ્રભુજીના લીધે જ અત્યારે આપણે આ બધું કરી રહ્યા છીએ. તો એ અત્યારે જોઈએ છે ને એમની તબિયત નથી સારી રહેતી, હે ને? મતલબ શારીરિક રીતે ઘણા બધા કષ્ટ છે, પરંતુ એમને જોઈએ ને તો એ મેન્ટલી એટલા બધા, મતલબ કે એમને કોઈ કષ્ટ થતો નથી. આપણને જોઈને એવું લાગે કે એમને કેટલી તકલીફો છે, પણ એકચ્યુઅલમાં એમને એવી કોઈ તકલીફ નથી. બરાબર. કારણ કે એમની પોતાની દિવ્ય અવસ્થામાં છે. એટલી તકલીફ, શારીરિક એટલી તકલીફ હોવા છતાં પણ ગુરુ મહારાજ એવું કે શું કહેવાય, એમને ક્લાસ લેવા હોય, એમની સાથે જે એમના સેવા માટે જે સેવા માટેના જે ડિવોટી હોય ને, એ લોકો એમને ના પાડવી પડે ગુરુ મહારાજને કે ના, તમે આ નથી કરવાનું તમારે. પણ ગુરુ મહારાજ ના માને. ઘણા બધા આપણા ભક્તો છે એ લોકોએ અનુભવ પણ કરેલો છે, હે ને? તો એ ગુરુ મહારાજ એવું, ત્યાં એકવાર તો કેવું થયું, ગુરુ મહારાજ છે ને ત્યાં આગળ આઈસીયુ માં હતા, એડમિટ હતા. અને ત્યાં છે ને ત્યાં બાજુમાં કોઈ વ્યક્તિ છે ને મરવા પડ્યું. તો એક એમની બાજુના બેડમાં હતું, એ આઈસીયુ માં જ હતું અને છેલ્લા શ્વાસ ગણતું હતું. તો શું કે ખબર, ત્યાં આગળ એમના જે ડિવોટી હતા કે જાઓ ત્યાંથી છે ને માળા લઈને આવો, હું અત્યારે જ આમને ઇનિશિયેટ કરું છું. બરાબર. એક બાજુ એ પોતે જ આઈસીયુ માં છે
પોતાની હાલત એટલે મતલબ શારીરિક એવું નથી પરંતુ અંદરથી બરાબર એટલા આનંદમય છે, અંદરથી એટલા છે કે બીજાના ઉપર દયા કરે છે કે ના આનો આ જીવ આ જેમનો જન્મ છે એ વ્યર્થ ના જવું જોઈએ, હું અત્યારે જ એમને ઇનિશિયેટ કરી દઉં બરાબર, તો એટલીસ્ટ નેક્સ્ટ જન્મમાં તો એમને મુક્તિ પ્રાપ્ત થઈ જશે હે ને. તો એ પ્રકારનું તો એ આપણા જેવા હોય તો અને આપણે તો કેવું ક્યારે આ મને મળશે, આપણો જીવ તો જ્યાં આપણને દુખતું હશે ને ત્યાં જ અટકેલો હોય બરાબર. તો અહીંયા ક્યાં છે કે કદાપી શોક કરતો નથી, કશાયની કામના પણ નથી કરતો બરાબર, તે જીવ માત્ર પર સમભાવ રાખે છે અને તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિને પામે છે, આમાં કોઈ ડાઉટ. મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. ભગવાનને કેવી રીતે જાણી શકાય? હા, કેવી રીતે જાણી શકાય? ખાલી ને ખાલી ભક્તિ દ્વારા બરાબર, અને પૂર્ણ પુરુષોત્તમ તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. આગળ પણ કીધું તું ને જ્યારે આ ભગવાનનું જ્યારે વિરાટ સ્વરૂપ દર્શન એમને આપ્યું હતું એ વખતે પણ કે ભગવાનનું મૂળ સ્વરૂપ જે છે, કયું છે મૂળ સ્વરૂપ ભગવાનનું? હરે કૃષ્ણ. દ્વિભુજ શ્યામ સુંદર. શ્યામ સુંદર સ્વરૂપ. હરી બોલ. દ્વિભુજ દ્વિભુજ શ્યામ શ્યામ સુંદર સુંદર. મુરલી મનોહર ત્રિભંગ લલિત હે ને. તો આ સ્વરૂપ કેવું છે ભગવાનનું? મૂળ રૂપ છે. એ બધાને બહુ માટે રમણીય છે. સુલભ નથી હે ને, બધાને નથી મળતું. દેવી દેવતાઓ પણ એના માટે તરસે છે હે ને, પરંતુ જે ભક્તિ કરે છે કેવળ અને કેવળ ભક્તિ, ખાલી માત્ર ભક્તિ કરે છે એ લોકો જ આ મૂળ રૂપને જાણી શકે છે. અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. ભગવાને અહીંયા ગાડી કહી દીધું આપણને કે વૈકુંઠમાં કેવી રીતે જવાય હે ને, વૈકુંઠમાં જવાનો રસ્તો બતાવી દીધો આપણને કે કઈ રીતે જઈ શકાય, માત્ર અને માત્ર ભક્તિ. આગળ ભગવાને શબ્દ વાપર્યો છે કેવળ ભક્તિ દ્વારા બરાબર, કેવળ અને કેવળ બરાબર. દેવી દેવતાઓની પણ પૂજા કરીશું તો આપણે એ લોકોને પામીશું, પરંતુ વૈકુંઠ જગતમાં વૈકુંઠ જ એવું છે કે ત્યાંથી આપણે ફરીથી આવી શકવાના નથી. દેવી દેવતાઓની આપણે પૂજા કરીશું તો ક્યાં જઈશું? સ્વર્ગમાં જઈશું બરાબર. પરંતુ વૈકુંઠમાં જવું હોય કે જ્યાંથી આપણી રિટર્ન ટિકિટ નથી, ત્યાં આપણે શું કરવું પડશે? ભક્તિ કરવી પડશે, ભગવાનના મૂળ રૂપને જાણવું પડશે, તો અને તો જ આપણને વૈકુંઠમાં એન્ટ્રી મળશે એવું ભગવાન કહે છે અહીંયા. આ હું નથી કહેતી બરાબર. અને એવું નથી કે આવું ભગવાન ખાલી ફેંકે છે. હા, અહીંયા આગળ આપણે જો આ બધા જેટલા પણ છે એ બધા શું છે? ઉદાહરણ છે કે આ લોકો ભગવાનને પ્રાપ્ત કર્યા છે બરાબર. તો જ્યારે આ મધમાખી છે બરાબર, એ પણ શું કરે છે? મધના અંદર એને બનાવવું હોય, એને ખાવું હોય તો એના અંદર ડૂબકી મારવી પડે બરાબર. તો આપણે પણ જો આ ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો ભક્તિના અંદર આપણે ડૂબકી મારવી પડે બરાબર. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં પ્રવેશવા માટે આપણને ભક્તિની ટિકિટ જરૂરી છે બરાબર. ભક્તિની ટિકિટ જરૂરી છે. ત્યાં આગળ આપણે જઈશું ને એટલે પહેલા આપણને પૂછશે કે લાવો તમારી ટિકિટ ક્યાં છે? ટિકિટ વગર નો એન્ટ્રી હે ને. તો આપણી પાસે જો ભક્તિ હશે તો આપણને ઇઝીલી એન્ટ્રી મળી જશે, નહીં તો પાછું આવવું પડશે બરાબર. સારા કર્મ કર્યા હોઈશું તો સ્વર્ગમાં આવીશું, પાછો બીજો જન્મ મળશું, પછી ભક્તિ કરીશું તો જઈશું, નહીં તો પાછા અહીંયા ફરતા ઉપર નીચે કરતા રહીશું બરાબર. મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. આપણને લાગે કે આ ભગવાનના જે ડિવોટી છે અત્યારે જોઈને આ કમ્પ્યુટર પર, જો નોર્મલ વ્યક્તિ હોય તો એને ખબર પડે કે અચ્છા આ તો એનું કંઈક કામ કરતો હશે બરાબર, સોફ્ટવેર એન્જિનિયર છે તો એનું કામ કરતો હશે બરાબર. પરંતુ ભગવાનના ભક્તો છે એ આપણને એવું જ લાગે, જોઈને તો એવું જ લાગે, પણ કામ શું કરતા હોય? ભગવાનના માટે કરતા હોય બરાબર. તો મારા રક્ષણમાં રહેલો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરે છે. બધું જે ભૌતિક લોકો કરે છે એ બધા જ કાર્યો કરે છે બરાબર. ઇવન અત્યારે તમે લોકો જેટલા પણ બેઠેલા છે પણ બધા ભૌતિક કાર્યો સાથે જોડાયેલા છે ને, પરંતુ છેલ્લે અંદર મનમાં કોણ છે? ચિંતન કોનું છે? કૃષ્ણનું છે હે ને. તો મારી કૃપાથી સનાતન અને અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે, એમાં કોઈ શંકા નથી આપણને બરાબર. ભગવાન અહીંયા ગાડી જાતે કહે છે જો તું મારામાં ચિત્તવાળો થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ, પરંતુ જો મિથ્યા અહંકાર વસ્તુ આવી ચેતનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. ભગવાને આપણને અહીંયા ગાડી છે આખું ભગવદ ગીતા કીધું બરાબર, અને કીધું કે જો મારામાં ચિત્ત લગાડે એવું ભગવાને કીધું તું ને આગળ, તો ભગવાનમાં ચિત્ત લગાવીશું આપણે બરાબર, તો ભગવાનના ચિત્ત વાળું થઈશું તો આ બધા જ વિઘ્નોને ઓળંગી જઈશું. અહીંયા ગાડી આપણને એક શું કહેવાય, આપણે આ સંસાર છે ને એક કેવું છે? ભવસાગર છે બરાબર. પરંતુ એ ભવસાગરને ઓળંગવું બહુ અઘરો છે, પરંતુ જો આપણે ભગવાનમાં ચિત્ત લગાવીશું, ભગવાનની ભક્તિ કરીશું, ભગવાનને શરણાગત થઈશું તો
તો આ જ ભવસાગર છે ને આપણને આ ગાયના પગલાની છાપ હોય ને એના જેવડું. હા, શું કહેવાય પ્રભુજી? ગૌકુળ. હા, ખરી કેવાય, ખરી. ખરી. ગાયના પગની ખરી. ખરી કહેવાય, પગની ખરી કહેવાય માતાજી, પશુ પગની થેન્ક યુ ખરી. માતાજી, થેન્ક યુ પ્રભુજી. તો એ ગાયના પગની ખરી છે ને આવડી હોય, બરાબર. તો આ જે આપણને આ ભવસાગર છે ને આવડો અમથો લાગે, જેને નાનું છોકરું પણ ઓળંગી જાય, હે ને? તો એ જો આપણે ભગવાનમાં ચિત્ત લગાવીશું તો આપણે સર્વ વિઘ્નોને ઓળંગી જઈશું. આ ભવસાગર શું છે? વિઘ્ન છે, બરાબર. શું છે અહીંયા ગાડી આ ભવસાગર આપણું? આપણે ભગવાને શું કીધું છે? ભૌતિક જગત દુખાલય દુખાલય, બરાબર. વિઘ્નો જ આ આવ્યા કરે છે, દુઃખોથી દુઃખ ભરેલું મળે ઘર છે. છે એમ, હા, દુઃખોથી ભરેલું ઘર. ભરેલું ઘર, હે ને? તો એ જેટલા પણ વિઘ્નો આવે છે એને આપણે ઈઝીલી ઓળંગવા હશે, એ કેવું થઈ જશે આપણું આ ગાયના પગની ખરી જેવું. તો એના માટે શું કરવું પડશે? ભક્તિ કરવી પડશે, ભગવાનમાં ચિત્ત લગાડવું પડશે, મન લગાવવું પડશે, ભગવાનની ભક્તિ કરવી પડશે, બરાબર. પરંતુ એવું નહીં કરીએ તો આપણે અહીંયા જ ક્યાંય આપણે ડૂબી જઈશું, બરાબર. તો આપણે અવશ્ય ભગવાનની ભક્તિ કરવી જોઈએ. તો રોજ આપણે શું કરીએ છીએ? ભેગા થઈને બે હાથ ઉપર કરીને શું કરીએ છીએ? ભગવાનને શરણાગત થઈએ છીએ, ભગવાનમાં ચિત્ત લગાડીએ છીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. રોજ કરીએ છીએ ને બે હાથ ઉપર કરીને. ક્લાસ સ્ટાર્ટ કરીએ ત્યારે પણ અને છેલ્લે પણ, બરાબર. તો ભગવાન અવશ્ય આવે છે અહીંયા ગાડી, એવું હું નથી કેતી, ભગવાન કે છે, હે ને? તો આગળ શું કે છે? હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે, હે ને? અહીંયા ગાડી ભગવાન એ પણ કે છે કે આ આપણું આ જે કાંઈ પણ છે આપણે શેમાં જીવી રહ્યા છે? માયામાં, બરાબર. ભગવાન શેમાં વસે છે? જીવ માત્રના હૃદયમાં. અને જીવ શું છે? ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવન, બરાબર. આ શું છે? આપણું શરીર શું છે? ભૌતિક શક્તિનું એક યંત્ર છે, બરાબર. આ એ યંત્રના અંદર, બરાબર, આરૂઢ થયેલા એટલે કે હૃદયમાં બિરાજે છે ને, અને પોતાની માયાથી શું કરી રહ્યા છે? ભ્રમણ કરાવી રહ્યા છે. તો આપણને એવું થાય કે આ બધું હું કરું છું, આમ છે તેમ છે, પણ બધું શું થાય છે? ભગવાન કરી રહ્યા છે, હે ને? તો આપણે ભગવાનમાં એમનામાં ચિત્ત લગાડવું જોઈએ. કૃષ્ણ આપણા હૃદયમાં પરમાત્મા સ્વરૂપે રહે છે, બરાબર. પછી હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના જ શરણે જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામને પ્રાપ્ત કરીશ. છેલ્લે, બરાબર, ભગવાન જેટલા પણ ચેપ્ટર છે 18 છેલ્લે બધા ભગવાન એવું જ કે છે કે મારા શરણે આવ, મને નમસ્કાર કર, બરાબર. તું મને પ્રાપ્ત કરીશ, મારા ધામને પ્રાપ્ત કરીશ. અને અહીંયા પણ ભગવાન એ જ કે છે ને છેલ્લે, બરાબર. સંપૂર્ણપણે આપણે એમના શરણાગત થવું જોઈએ. શરણાગતિ ક્યારે મળે આપણને? ભગવાનના આ જ્ઞાન ક્યારે મળે? જ્યારે આપણે પરંપરામાં આવીએ, જ્યારે ગુરુ બનાવીએ, બરાબર. તો અને તો જ આપણે ભગવાનના શરણે જઈ શકીએ છીએ. શરણાગતિ વગર તો આપણું કોઈ ઉદ્ધાર નથી, બરાબર ને? તે પરમ શાંતિ અને સર્વોપરી સનાતન ધામને પ્રાપ્ત કરવું હોય તો શરણાગતિ કરવી પડે. યસ સ્વભક્તિ માતાજી, આપનો હેન્ડ રેઝ છે. માતાજી, આ ચિત્ર હતું ને હમણાં, એ રાજા પ્રતાપ રુદ્રનું હતું. હા, ચૈતન્ય મહાપ્રભુ એમને મળવા માટે રાજી નહોતા, પછી એ આવી રીતે સાદા વેશમાં આવ્યા અને આવી રીતે રથની આગળ સાવણીથી, સોનાની સાવણીથી વાળતા હતા ને, ત્યારે ચૈતન્ય મહાપ્રભુ આમાં ચિત્ર છે, ઓડિશાના રાજા હતા. હા માતાજી, આ સ્ટોરી આગળના અધ્યાયમાં આવી ગઈ છે. આઈ થિંક આપણે લીધી એટલે અત્યારે. ઓકે માતાજી, ત્યારે હું નહીં હોઉં ને એટલે મને હા. ખબર નથી, સોરી. અરે ના માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી, તમે મને રિસાઇટ કરાવી દીધું. થેન્ક યુ માતાજી, હરી બોલ. ચલો, પછી આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. ભગવાન અહીંયા આગળ બધું જ કહી દીધું, હે ને? 18 અધ્યાયમાં જેટલું હતું, જેટલા પ્રશ્નો હતા અર્જુનજીના, બધા જ કહી દીધા. અને છેલ્લે શું કે છે? યથેચ્છસી તથા કુરુ, તારી જેવી ઈચ્છા હોય તેમ કર. 18 અધ્યાય પૂરા થઈ ગયા. હવે આમાંથી લેવલ 2 માં તમારે જવું હોય કે ના જવું હોય એ તમારી ઈચ્છા. અહીંયાથી કોઈ પણ પ્રકારનું તમને સ્ટ્રેસ કે તમને ફોર્સ કરવામાં આવશે નહીં. તમારે ભગવાનને ભોગ લગાવવો છે કે નથી લગાવવો એ તમારી ઈચ્છા છે, બરાબર. ભગવાનના માટે તમારે દાન, તપ, યજ્ઞ કરવું છે કે નથી કરવું એ તમારી ઈચ્છા છે. ભગવાન અહીંયા જે શું સારું છે, શું ખરાબ છે, બધું જ કહી દીધું. પણ અહીંયા શું કરવાનું છે? હવે તમારી ઈચ્છા પ્રમાણે, બરાબર. એ આપણે વિચારવું જોઈએ.
સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મન મના ભવ મત ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. આ પ્રમાણે તું નિશંકપણે મારી પાસે આવીશ. હું તને આનું વચન આપું છું, કારણ કે તું મારો બહુ વાલો મિત્ર છે. ભગવાન અર્જુનજીને કહે છે? ના, ભગવાન આપણા બધાને કહે છે. બરાબર, અર્જુનજી તો માત્ર નિમિત્ત છે. આપણે બધા છે કે જેને આ બધી વસ્તુની કન્ફ્યુઝન હતું, આપણા પ્રશ્નો હતા, આપણા જીવનમાં ઘણી બધી પ્રોબ્લેમ્સ ચાલે છે, અને તો ભગવાન આપણને કહેવા માટે આવ્યા છે. કારણ કે આપણે ભગવાનના મિત્ર છીએ. બરાબર ને? ભગવાન આપણને પોતાના મિત્ર માને છે. ભગવાન તો આપણા પ્રેમાળ પિતા છે ને. આપણને ફરીથી બોલાવે છે આપણા ભગવત ધામમાં કે આવી જા બેટા, તું જ્યાં ગયો છે ત્યાં ઘણા બધા દુઃખ છે, તું અજ્ઞાનથી વશ થઈ ગયો છે, આવી જા, જ્ઞાન તને આપું છું. બરાબર, તો કેવી રીતે આપણે જઈ શકીશું? ભગવાન એનો રસ્તો આપણને ખૂબ ક્લિયર આપે છે કે મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર, મને નમસ્કાર કર. આ પ્રમાણે કોઈ પણ શંકા નથી. બરાબર, કોઈ ડાઉટ નથી કે તું મારી પાસે નહીં આવે. આવીશ જ, હે ને? હું તને આનું વચન આપું છું. ભગવાન પોતે વચન આપે છે, તો પછી આપણે તો શું છે એના સામે? બરાબર, કારણ કે તું મારો ભલો મિત્ર છે. તો મન મના ભવ મત ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. મારામાં મન લગાવ, મારો ભક્ત થા. ભોગ લગાવીને. મન કેવી રીતે લગાવવાનું છે? જપ કરીને. ભક્ત કેવી રીતે બનવાનું છે? ભોગ લગાવીને. મારી પૂજા કર, મંગળા આરતીમાં આવવાનું છે. મને નમસ્કાર કર, રોજ કરો, દંડવત કરો, પાંચાંગ કરો, સાષ્ટાંગ કરો, જે કરો. બરાબર, પણ આપણે શું કરવાનું છે? નમસ્કાર કરવાના છે ભગવાનને, હે ને? આવું આપણે કરીશું તો શું થશે? ભગવાનને પ્રાપ્ત કરીશું. આ કૃષ્ણ ઈચ્છે છે, કૃષ્ણની ઈચ્છા છે. બરાબર, પછી સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારા શરણમાં આવી જા. સર્વ ધર્માન પરિત્યજ્યમ મામેકમ શરણમ વ્રજ. બરાબર, બધા જ ધર્મો, અત્યાર સુધીના જે કાંઈ પણ ધર્મ તને કીધા છે ને, બરાબર, તને આ છે એ બધું તું છોડી દે. બરાબર, એ બધું જ જવા દે, મારી શરણમાં આવી જાય, એનો ત્યાગ કર. હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. બરાબર, આપણા પિતા, પ્રેમાળ પિતા, આપણા આખી બ્રહ્માંડના, અનંત બ્રહ્માંડના સ્વામી છે, તો આપણે ડરવાની શું જરૂર છે? શરણાગત થઈ જાઓ ને. બરાબર, આપણે આવા તુચ્છ બોસ થી કે તુચ્છ એવા કોઈક એવા વ્યક્તિઓ હોય કે જે આપણને બહુ હેરાન કરતા હોય, એ વ્યક્તિથી ડરવાની જરૂર નથી. બધા જ પ્રકારના ધર્મનો ત્યાગ કરો, અને ભગવાનના શરણમાં આવી જાઓ, અને એનાથી ડરવાની જરૂર નથી. જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે, અને અંતે તે મારી પાસે પાછો આવશે, તેમાં લેશ માત્ર શંકા નથી. ભગવાન શું કહે છે? જે મારો પ્રચાર કરે છે, અત્યાર સુધીમાં જે કાંઈ પણ કીધું કે મારા શરણે આવ, મારામાં મન લગાવ. બરાબર, આ વસ્તુનું જે વ્યક્તિ શું કરે છે? પ્રચાર કરે છે, બીજા બધાને કહે છે આ પરમ રહસ્ય. બરાબર, કે હું જ ભગવાન છું, એને એ પરમ રહસ્ય બીજાને બતાવે છે, એ શું કરે છે? શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે, અને અંતે મારી પાસે પાછો આવશે, તેમાં લેશ માત્ર શંકા નથી. તો અત્યારે આપણે જે કાંઈ પણ બેઠા છે એમાંથી આપણે ભગવાનનો પ્રચાર કરવો જ જોઈએ. બરાબર, આગળ આવીને આપણે પ્રચાર કરવો જોઈએ, હોસ્ટની સેવા લેવી જોઈએ, ટેમ્પલમાં જઈને આપણે કરવું જોઈએ, બુક ડિસ્ટ્રીબ્યુશન કરવું જોઈએ. ઘણા બધા લોકો ભટકેલા છે જે લોકોને નથી ખબર, અને ભગવાન ઈચ્છે છે કે એ લોકો પણ ભગવાન પાસે જાય, એને ભગવાન વિશે જાણે. અને જો આપણે ભગવાનના એ કામમાં જો આપણે ભગવાનને હેલ્પ કરીશું તો ભગવાનને એ વ્યક્તિથી પ્રિય બીજું કોઈ જ નથી. બરાબર, એને શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થશે જ, એને એમાં લેશ માત્ર શંકા નથી. અહીંયા છે ને શ્રીલા પ્રભુપાદ એ ઈચ્છતા તો ખાલી એમનું પોતાનું, એમને ખબર હતી ને કે આ ભક્તિ હું કરું છું, એમ હું ભગવાન પાસે જતો રહીશ. એકલા વૃંદાવનમાં બેઠીને શાંતિથી નતા કરી શકતા? નહીં, એને 70 વર્ષની ઉંમરે, ફાઇનાન્શિયલી એટલી ક્રિટિકલ કન્ડિશન, શારીરિક કન્ડિશન એટલી સારી નહીં, 3 વાર હાર્ટ એટેક આવી ગયા. બરાબર, તેમ છતાં શું કર્યું? એમને પ્રચાર કર્યો. ના, મારે આ ભગવાનનું કામ છે, મારે એ કરવાનું છે. ભગવાનના પ્રિય શિષ્ય, બરાબર, ભગવાનના પાર્ષદ છે એકચ્યુઅલી, હે ને? તો એ આપણે કરવું જોઈએ. બરાબર, પ્રભુપાદનું જે આ કામ છે એને આપણે આગળ વધારવું જોઈએ. શ્રી ચૈતન્ય મહાપ્રભુનું જે કામ છે એને પ્રચાર કરવું, નામ સંકીર્તનનો પ્રચાર કરવો, એનું આપણે કામ છે, આપણે કરવું જોઈએ. તો આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી, અને કદી વધારે પ્રિય થશે પણ નથી. જે પ્રચાર કરે છે એનાથી પ્રિય બીજું કોઈ નથી, અને થશે પણ નહીં, ભવિષ્યમાં પણ નહીં થાય. બરાબર, અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા આ સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે, હે ને? ભલે કઈ નથી કરતા, પણ ભગવદ ગીતા ખાલી વાંચે છે, અધ્યયન કરે છે, તે પોતાની બુદ્ધિથી મારી પૂજા
કરે છે. બરાબર, આપણે અત્યારે 18 દિવસ શું કર્યું? શ્રવણમ કર્યું, અધ્યયન કર્યું, શ્લોકા પઠન, હે ને, અનુવાદ, આ બધું શું કર્યું આપણે? તે શું કરી છે? ભગવાનની પૂજા, હે ને, જાહેર કરે છે કે આ આમની પૂજા કરે છે, ભગવાન કે છે. અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે અને પુણ્ય આત્માઓના શુભ લોકોને પ્રાપ્ત કરે છે. બરાબર, તો ખાલી ભગવદ્ ગીતા શ્રવણમનું પણ એટલું જ મહત્વ છે. આપણે પહેલા શંકરાચાર્યનું જયારે આપણે ચાલુ કર્યો હતો અધ્યાય પહેલો, તે વખતે શંકરાચાર્યએ શું કીધું હતું એ જાણ્યું, અને અત્યારે ભગવાન પોતે કે છે, શું કે છે? કે એનું ખાલી શ્રવણમ ક્યારે? શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહિત થઈને કરે છે, પાપ એ શું થાય છે? સર્વે પાપમાંથી મુક્ત થાય છે અને પુણ્ય આત્માઓના શુભ લોકોને પ્રાપ્ત કરે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. હવે હું સંશય રહિત તથા દ્રઢ છું અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. બરાબર, 18 દિવસ પૂરા થઈ ગયા. ભગવાન જેટલું કઈ પણ હતું એ બધું કહી દીધું. હવે આપણો મોહ દૂર થઈ જવો જોઈએ કે કૃષ્ણ કોણ છે? ભગવાન છે. બરાબર, ભગવાન કોણ છે? કૃષ્ણ પોતે છે. હું જીવ છું, અરે હું આત્મા છું, શરીર નથી, ને મારું એક જ કામ છે, એ ભગવાનની સેવા કરવાનું, હે ને. તો આટલી વસ્તુ, આ બધું આપણે જયારે સમજી જઈશું ત્યારે ને ત્યારે ભગવદ્ ગીતા સમજાઈ ગઈ એવું આપણને લાગશે. તો આપણો આ બધો મોહ છે, બરાબર, કે આવું છે મારું જીવન, આ છે, આ મારું છે, આ પેલું છે, શું છે? મોહ છે. તો આ મોહ થી આપણે દૂર થવાનું છે, મોહ રહિત થવાનું છે. બરાબર, જો ના થાય તો હજી લેવલ 2 માં એડમિશન લેવો. બરાબર, લેવલ 1 રિપીટ કરો. અહીંયા ગાડી 70% ભક્તો છે રિપીટેડલી લેવલ 1 કરી રહ્યા છે. એવું નહીં કે ખાલી બેચમાં. બરાબર, સવારે 8 વાગ્યાની ચાલુ થાય, બપોરની હોય, દિવસની જેટલી ચારે છે ને ચારે 4 બેચમાં એ લોકો હાજર જ હોય. ચારે 4 વખત એકની એક વસ્તુ અલગ અલગ ટીચર પાસેથી સાંભળે, હે ને. તો શું છે? શું એ ભગવાનને લોકો પ્રિય નહીં હોય? હશે જ. બરાબર, હોય જ. કારણ કે શું કીધું છે એમને? સર્વ પાપોથી મુક્ત થશે જે ખાલી શ્રવણમ કરે છે, હે ને. તો અહીંયા ગાડી કે છે કે હવે અર્જુનજી કે છે કે આ લોકો હવે મારો જે મોહ છે એ દૂર થયો છે. બરાબર, અને આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. પહેલા શું હતું? અર્જુનજી પહેલા પોતાના અંદર જ હતા. બરાબર, કે મારે આ કરવાનું છે, મારા લોકો છે, સામે મારા સગાવાલા છે, મારે યુદ્ધ કરવાનું છે. પરંતુ હવે અહીંયા ગાડી શું કે છે? કે આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. કૃષ્ણને લઈ આવ્યા. હવે કોના માટે કરવાનું છે એમને? કૃષ્ણ માટે કરવાનું છે. પહેલા પોતાની બુદ્ધિથી કરતા હતા, પોતાના માટે. હવે કોના માટે કરે છે? કૃષ્ણ માટે કરવા તૈયાર છે. તો આપણે પણ હવે કામ કોના માટે કરવાનું છે? કૃષ્ણ માટે કરવાનું છે. બરાબર, અને યુદ્ધ કર્યા. 45 મિનિટના અર્જુનના કૃષ્ણ સાથેના સંવાદ બાદ અર્જુન યુદ્ધ કરવા સજ્જ થયા. બરાબર, ફરીથી ધનુષ્ય એ છે ઉઠાવી લીધું અને એવી જોરદાર રીતે યુદ્ધ કર્યું અને કૌરવોને હરાવી દીધા. બરાબર, તો કૃષ્ણ માટે કર્યું. હવે અહીંયા ગાડી હસ્તાક્ષર આપે છે. બરાબર, કે આ બધું છે એ એમને એમ નથી. સંજયે કહ્યું કે આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલે અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. બરાબર, સંજયજી કહે છે કે આ ભગવાને જે સંદેશ આપ્યો છે એટલો છે અદ્ભુત કે મારા શરીરમાં રોમાંચ થાય છે. વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. બરાબર, સંજયજી આ કે છે એનું આટલું મહત્વ છે. જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે એવો મારો મત છે. બરાબર, અર્જુન એટલે એમનો ભક્ત. બરાબર, અને કૃષ્ણ જ્યાં આગળ ભગવાન કૃષ્ણ છે ને એમની ભક્તિ છે ત્યાં આગળ શું થાય છે? નીતિ નિશ્ચિતપણે રહે છે. બરાબર, શક્તિ, અસાધારણ શક્તિ, ઐશ્વર્ય, વિજય, આ બધું જો આપણે ભક્તિ કરીએ તો આ બધું મળે જ છે, હે ને. તો એ કેવું છે? નિશ્ચિતપણે રહે છે અને એવો મારો મત છે. એવું કોણ કે છે? સંજયજી કે છે. આપણે કરીએ ને પેલું પંચનામું કરીએ ત્યારે છેલ્લે હસ્તાક્ષર કરવામાં આવે. બરાબર, તો અહીંયા ઘડિયા હસ્તાક્ષર કોણ કરે છે? સંજયજી કરે છે. તો હવે જીવનનો પાઠ શું છે? લાઈફ લેસન. જો કૃષ્ણ તમારી સાથે હોય તો તમે જીવનમાં હંમેશા જીતી જશો. અત્યારે સંજયે કીધું ને, બરાબર, શું કીધું? કૃષ્ણ અને અર્જુન જ્યાં હોય ત્યાં શું થશે? જીવનમાં હંમેશા જીત જ થશે, એમાં કોઈ જ ડાઉટ નથી. બરાબર, આપણે આત્મા છીએ. ભગવદ ગીતાના મહત્વના સંદેશાઓ કયા? તો આપણે આત્મા છીએ, કૃષ્ણ ભગવાન છે, સર્વોચ્ચ વ્યક્તિત્વ. બરાબર, અને પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે ભક્તિમય સેવાઓ એ શ્રેષ્ઠ પ્રક્રિયા છે. આપણે ભક્તિ સિવાય બીજું કઈ જ કરવાનું નથી. તો શું કરવાનું છે? ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ, પ્લીઝ ચેન્ટ એન્ડ બી હેપી. શું ચેન્ટ કરવાનું છે?
હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ હરે હરે ના ચાલુ કર્યું હોય તો ચાલુ કરી દેવાનું વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો વૈષ્ણવવૃંદ की जय श्रीला प्रभुपाद की जय श्रीमद् भगवत गीता की जय श्रीला गुरु महाराज की जय हरे कृष्णा બે હાથ ઉપર કરીને વિડીયો ઓન કરીને ભગવાનને શરણાગત થઈને હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ રામ